We are live now. Okay. We are beginning, okay? Jai Jinendra. Namaste. Good afternoon and a warm welcome to all of you. Wishing you all a very, very happy Gudi Padwa and a very happy New Year. Shri CVOD Derawasi Jain Mahajan, Shri KVO Sthanakvasi Jain Mahajan, Shri KVO Seva Samaj Nirmit, શ્રી કેવીઓ કેન્દ્રીય મધ્યસ્થી સમિતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે અને યોજે છે એક અનોખું પ્રથમ વખત વેબિનાર હાઉ ટુ ચૂઝ પાર્ટનર and how to evaluate meeting by Dr. Dipti Shah. She is a psychiatrist. Before we start our program, I would just like to inform you કે તમને જે પણ ક્વેશ્ચન્સ હોય, ક્વેરીઝ હોય કે કોઈ બી ડાઉટ્સ હોય તો તમે ચેટ બોક્સમાં ક્વેશ્ચન્સ લખી શકો છો. એટ ધી એન્ડ ઓફ વેબિનાર આપણે ક્વેરીઝ બધા સોલ્વ કરશું અને ઇન્ટરેક્ટિવ સેશન આપણે બધાનું લેશું. One more thing I would like to inform you all that please stay tuned for our upcoming program. We are coming up with 20th Parichay Milan on 21st of May for unmarried graduates and postgraduates. તો તમે બધા પત્રિકા વાંચતા રહેજો અને જે પણ મોટા હોય અને યંગ ને વાંચતા ન હોય પત્રિકા તો પ્લીઝ એમને પણ ઇન્ફોર્મ કરી દેજો. એન્ડ નાઉ I would like to વધારે સમય ન લેતા હું ઇન્વાઇટ કરીશ અમારા શ્રી કેવીઓ કેન્દ્રીય મધ્યસ્થી સમિતિના પ્રેસિડેન્ટ શ્રીમતી તરલાબેન છેડા for the addressing speech. So over to Tarlaben Chheda. સ્થાન કેન્દ્રીય મધ્યસ્થી સમિતિ ના આજના આ વેબિનારમાં હાઉ ટુ ચૂઝ યોર પાર્ટનર એના મુખ્ય વક્તા એક બહુ જ આપણા કાબેલ અને સાયકેટ્રિસ્ટ એવા દીપ્તિબેન ગડા શાહ એ મુખ્ય વક્તા અને સમાજના પદાધિકારીઓ, આમંત્રિત મહેમાનો તથા મધ્યસ્થી સમિતિના સેક્રેટરી જીતુભાઈ ગોગરી તથા ડોક્ટર હસુમતીબેન છેડા, કમિટી મેમ્બર્સ તથા ઉપસ્થિત યુવક યુવતીઓ અને એના પેરેન્ટ્સ બધાનું તરલાબેન છેડાને બધાના જય જિનેન્દ્ર નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષો પહેલા આપણે એક પ્રથા હતી કે યુવક યુવતીઓના લગ્ન કરવા હોય તો આપણા પેરેન્ટ્સ જ નું ઇન્વોલ્વમેન્ટ હતું. એ જે પ્રમાણે ચૂઝ કરતા હતા એ પ્રમાણે આગળ છોકરા છોકરીઓની હા જ હોય એ સમજવી અને એમનો સંસાર આગળ ચાલતો હતો. પણ સમાજના વહેણની સાથે એકદમ બધું બદલાઈ ગયું છે. છોકરીઓને હમણાં આપણે જોવા જઈએ તો છોકરીઓને વેલ સેટ યુવક, પૈસા સારા કમાવતો, સારા ગાડી હોય, બંગલા હોય અને બધું રાચ રચીલા સારું હોય એવા છોકરાની તલાશ હોય છે. અને જ્યારે છોકરા સામે સાઈડ ઉપર છોકરાને દેખાવડી, રૂપાળી, અપ ટુ ડેટ અને પાર્ટીઓમાં સાથ આપે એવી છોકરી જોઈએ છે. તો એકદમ આપણી વ્યાખ્યા બદલાઈ ગઈ છે. હમણાં પાર્ટનરને ચૂઝ કરવું હોય યુવક યુવતીઓને તો બહુ મુશ્કેલી પડી છે, એમના પેરેન્ટ્સને બી બહુ મુશ્કેલી પડી છે. એટલે આપણે કેન્દ્રીય મધ્યસ્થી સમિતિએ એક નવો જ આ વેબિનારનું શરૂઆત કરી છે, જેથી યુવક યુવતીઓને પોતાના પાર્ટનરની ચૂઝ કરવા માટે અને વડીલોને બી પોતાના છોકરા છોકરીઓ માટે સારો પાર્ટનર મળે તો એના માટે શું જરૂરી છે એ આપણા એક્સપર્ટ દીપ્તિબેન છે. એ આપણને પોતાના વક્તવ્યમાં આપણને ડિટેલ જણાવશે.
અને એમનો ખૂબ ઉપયોગી નીવડશે. એમના પેરેન્ટ્સ બી એક ડૉક્ટર મણીલાલભાઈ મનોચિકિત્સક છે, એમના મધર બી સુલભા સ્કૂલમાં પ્રેસિડેન્ટ છે, અને આ રીતે તેઓ વર્ષોથી જાણીતા છે. એમની સલાહ સૂચન આપણને ખૂબ આગળ કામ આવશે. અને એક તરફ આપણે જોવા જઈએ તો આ આપણે જે ચાલુ કરીશું વેબિનાર, તો એ વેબિનાર માટે છોકરા છોકરીઓને ઉપયોગી તો થશે જ, સાથે પણ સમજો એમના લગ્ન બી થઈ ગયા તો આગળ લગ્ન કેવી રીતે ટકી શકે, સારી રીતે થઈ શકે, નભી શકે, એના માટે પણ આપણે આ વેબિનાર ચાલતો એનું ક્રમવાર આગળ જતા રહીશું. અને સાથે સાથે આવા અનુભવી એક્સપર્ટ હોય તેમનો આપણે સલાહ સૂચન લેતા રહીશું. આપણને ખૂબ ઉપયોગી થશે એવી આશા રાખું છું. થેન્ક યુ વેરી મચ. ઓવર ટુ ચંદ્રિકા મેમ. Thank you so much, Tarlaben. And not taking much of your time, I would want to invite our KVO Kendriya Madhyasthi Samiti na committee member, Advocate Ramesh Bhai Chedane, for the introduction of Dr. Dipti Shah. Over to Ramesh Bhai. Am I audible? Yeah. Thank you, Chandrika Ben. And basically, કવિઓ કેન્દ્રીય મધ્યસ્થી સમિતિની રાઇટ ચોઇસ કમિટી દ્વારા આજનું જે વેબિનાર ઓર્ગેનાઇઝ કરવામાં આવેલું છે, અને એમાં ડોક્ટર દીપ્તિબેન ગઢાની જે ઓળખાણ આપવાનું મને મોકો આપવામાં આવેલ છે, એ બદલ હું સમિતિનો આભાર માનું છું. ડોક્ટર દીપ્તિબેન ગઢા આજે એમણે એક એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે કે એમની કદાચ ક્યાંક કોઈને ઓળખાણ, એટલીસ્ટ આપણા સમાજમાં કદાચ કોઈનું ઓળખાણની જરૂર પડે, તેમ છતાં પણ આજે ઓળખાણ આપવાનું મને કાર્ય સોંપવામાં આવેલું છે. તો દીપ્તિબેન ગઢાની હું ટૂંકમાં ઓળખાણ આપીશ. ડોક્ટર દીપ્તિબેન ગઢા ગોલ્ડ મેડલિસ્ટ છે. એમણે એમડી વિથ સાયકિયાટ્રી સબ્જેક્ટની ડિગ્રી પ્રાપ્ત કરેલ છે, અને તે ઉપરાંત તે ફક્ત આપણા સમાજના નહીં, મુંબઈના જે જૂજ ગણી શકાય એવા અગ્રગણ્ય સાયકિયાટ્રિસ્ટ ડોક્ટર છે, એમાં એમનું નામ લેવામાં આવે છે. ઘાટકોપર ઈસ્ટમાં એમની પોતાની સ્વતંત્ર પ્રેક્ટિસ કરી રહ્યા છે, અને ગ્રુમિંગ માઇન્ડ અ સુપર સ્પેશિયાલિસ્ટ બ્રેઇન સેન્ટરના નામ હેઠળ પોતાનું ક્લિનિક ચલાવી રહ્યા છે. પોતાના વ્યવસાયમાં દીપ્તિબેન ચિલ્ડ્રન એજ્યુકેશન, ટીનેજર પ્રોબ્લેમ્સ, મેરેજ કાઉન્સિલિંગ, એંગર મેનેજમેન્ટ જેવા વિષયોને લગતા માનસિક સમસ્યાઓનું નિરાકરણ કરવામાં સ્પેશિયાલિટી પ્રાપ્ત કરેલ છે. વિવિધ કારણોસર વિવિધ વ્યક્તિઓમાં ઉદ્ભવતી માનસિક સમસ્યાઓ અને ઉપાયો જેવા વિષયો ઉપર એમના વારંવાર વિવિધ સંસ્થાઓ દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આપણી પોતાની સંસ્થામાં પણ એ દીપ્તિબેન નિયમિત રીતે પોતાની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે, અને એ બદલ કેન્દ્રીય મધ્યસ્થી સમિતિને એક એમના ઉપર નાજ છે. સામાજિક સેવા એમને પારિવારિક વારસો મળેલ છે. એમના પપ્પા ડોક્ટર મણીલાલ ગઢા કચ્છી સમાજના જાણીતા મનોચિકિત્સક છે, તેમજ એમના મમ્મી ડોક્ટર મંજુલાબેન ગઢા એ સામાજિક ક્ષેત્રે આગળ પડતી ઓળખાણ છે. ઇનફેક્ટ એમના મમ્મી પપ્પાનું નામ ફક્ત આપણા સમાજમાં નહીં પણ અન્ય સમાજમાં પણ આગળ પડતું છે. અને મારા ખ્યાલે જે પ્રમાણે તરલાબેને કીધું એ પ્રમાણે સુલભા સ્કૂલમાં થ્રુ જે પ્રમાણે મંજુલાબેને સેવાઓ આપી રહ્યા છે,
સુરભા સ્કૂલમાં સ્પેશિયલી પ્રિવિલેજ ચાઇલ્ડ એમને જ એડમિશન આપવામાં આવે છે અને એ બાળકોને જે પ્રમાણે મંજુલાબેન દ્વારા સેવાઓ મળી રહી છે એ આપણે એના માટે આપણા આપણા આખા સમાજનું એક ગૌરવ લેવા જેવી બાબત છે. આટલા આગળ પડતા પેરેન્ટ્સ હોવા છતાં પણ દીપ્તિબેને પોતાના કાર્ય દ્વારા પોતાનું આજે એવું સ્થાન પ્રાપ્ત કરેલ છે કે આજે એમના મમ્મી પપ્પાની ઓળખાણ દીપ્તિબેન દ્વારા મળી રહી છે કે મણિલાલ ગડા અને મંજુલાબેન એ દીપ્તિબેન ગડાના મમ્મી પપ્પા છે. એ પ્રમાણે આજે એમની ઓળખાણ આપવામાં આવેલ છે. તો આપણે સમજી શકીએ કે દીપ્તિબેને કેટલું પોતાના ક્ષેત્રમાં આગળ પડતું કાર્ય કરેલું છે અને નામના હસ્તગત કરેલી છે. તે ઉપરાંત હવે દીપ્તિબેનની બીજી સેવાઓ આપણે જોતા હોઈએ તો એમને મળેલા વ્યવસાયમાં કારણે દીપ્તિબેન પણ સામાજિક સેવા આપવામાં આગળ પડતા છે. છેલ્લા 2 વર્ષના આપણે જે COVID-19 ને ફેસ કરી રહ્યા હતા એ સમયગાળામાં એમણે પોતાના વિષય ઉપર અંદાજે લગભગ 600 જેટલા વેબિનારમાં ભાગ લઈને એક નવો રેકોર્ડ પ્રાપ્ત કરેલ છે અને એમના દ્વારા કરાયેલ આ અદ્ભુત કાર્યની નોંધ લઈ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા ટાઈમ્સ હેલ્થ કેર અચીવર એવોર્ડથી પણ એમને સન્માનિત કરવામાં આવેલ છે. આવી એક પ્રતિભાશાળી વ્યક્તિ ડોક્ટર દીપ્તિબેનને આજના વેબિનારમાં આવકારવા માટે એક હર્ષની લાગણી અનુભવ કરવામાં આવેલ છે મારા દ્વારા અને દીપ્તિબેનને આજના વેબિનારમાં પ્રી મેરેજ કાઉન્સિલિંગ ના વિષય ઉપર એમના મંતવ્ય શેર કરવા વિનંતી કરી રહ્યો છું. I request now Diptiben to take over the mic. 1 minute. Thank you so much, Ramesh bhai, for a very descriptive and very informative this about biodata of Diptiben. And before we move ahead, I would like to give a small from our on the behalf of Shri KVO Madhyasthi Samiti and the team. Please, Diptiben, accept a small token of appreciation. This is a small token of appreciation from Tarlaben Cheda and the team. So, Diptiben, this is all yours. And please do accept a small token of appreciation. Okay? Yeah. And now over to you. Thank you so much. Thank you, Chandrika Ben. સૌપ્રથમ રમેશભાઈનો આભાર માનીશ કે ખૂબ જ સરસ ઇન્ટ્રોડક્શન આપ્યું. મને પણ આજે સાંભળીને સારું લાગ્યું. કેન્દ્રીય મધ્યસ્થી સમિતિના બધા જ કારોબારી મેમ્બર્સનું હું આભાર માનીશ કે આટલી સરસ આઈડિયા એમણે ઇમ્પ્લિમેન્ટ કરી છે. કારણ કે જેમ તરલાબેને કીધું કે ધીમે ધીમે પાર્ટનર્સ ગોતવા, છોકરાઓના મેરેજ કરવા આપણા સમાજમાં થોડું ડિફિકલ્ટ થઈ રહ્યું છે અને એના ઘણા બધા કારણો છે અને ઈ પ્રોસેસને આપણે થોડોક સિમ્પલ કરીએ, થોડોક બધાને હેલ્પફુલ થઈએ એની માટે આ જે એક આઈડિયા વેબિનારનો કર્યો છે સમિતિએ, આઈ થિંક આઈ એમ વેરી હેપી કે આ સમાજમાં બધાને ખૂબ હેલ્પફુલ થશે એન્ડ આઈ થિંક વી કેન ઓલ વર્ક એઝ અ ટીમ કે આ જે ફ્યુચર પેઢી છે એને આપણે એક પ્લેટફોર્મ આપીએ કે એ લોકો એક હેપી મેરિડ લાઈફ કઈ રીતે જીવી શકે. So thank you, KVO Madhyasthi Samiti. A couple of things before I start my talk. આ વેબિનારને આપણે જેટલું ઇન્ટરેક્ટિવ બનાવશું એટલું બધાને વધારે મજા આવશે. So I would request કે during the talk also જો તમને કોઈ questions હોય, કોઈ comments હોય તો chat box માં type કરતા જજો. જે YouTube ઉપર હોય એ લોકો પણ ત્યાંનું તમારું chat box માં તમે type કરી શકો છો. One of our members will read and send across the messages to us. એટલે please keep interacting during the talk also. And after my talk, so of course we will have a question answer session. એટલે તમે chat box માં type કરેલા questions ના બી હું answers આપીશ અને તમે live પણ questions પૂછી શકશો. So keep this as interactive as possible કારણ કે આ વિષય એવો છે ને કે
કે એમાં જનરલ વસ્તુઓ ઓછી અને સ્પેસિફિક અને યુનિક વસ્તુઓ જે એક છોકરા કે છોકરીને લાગુ પડે એ બીજાને કદાચ ના પડે. એટલે તમારા જે યુનિક ક્વેશ્ચન્સ હશે, તમારા જે પોતાના રિલેટેડ ક્વેશ્ચન્સ હશે, એનો આન્સર તમને મળશે તો તમને વધારે મદદરૂપ થશે. સો લેટ્સ કીપ ઇટ એઝ અ ડાયલોગ, લેટ્સ કીપ ઇટ વેરી ઇન્ટરેક્ટિવ. એક નાનકડી આઉટલાઇન હું તમને આપીશ વિથ માય ટોક, કે તમારા બધાના માઇન્ડ્સ સ્ટાર્ટ વર્કિંગ ટુવર્ડ્સ વોટ આર ધ ડિફિકલ્ટીઝ દેટ યુ આર ફેસિંગ. એટલે એ ટોક હું એક શોર્ટ ટોક 15-20 મિનિટ્સ મે બી હાફ એન આવર માટે કરીશ, અને then we will try to do as much as interactive session as possible. So I will start sharing my screen. Can everybody see my screen? Yeah. Okay, fine. So આજનો topic, how to choose your right partner or pre-marriage counseling. કે before marriage, what are the points, what are the things that we need to be aware of? Okay. Yeah, so I think everybody is already on mute, but by chance koi unmute thai jay to please put yourself on mute so that je topic, je વિષય ચાલી રહ્યો છે એમાં બધા focus કરી શકે. Right, so let's begin with this question. If you were running a race and you passed the person in second place, what place would you be in now? I hope you are typing the answers on the chat box. Yeah, you will be in the second place and not the first place, right? ઘણીવાર આપણને આપણો માઇન્ડ અગર એક્ટિવ ન હોય તો આપણે વિચારી લઈએ કે આપણે ફર્સ્ટ આવી જશું, રાઈટ? સો ધીસ ક્વેશ્ચન વોઝ ટુ મેક યુ ઓલ એક્ટિવ. જેને ચા ન પીધી હોય એ તમે ચા પી પણ શકો છો, અને આવા ક્વેશ્ચન્સથી પણ આપણે તમને એક્ટિવ અને જાગતા રાખશું, રાઈટ? ઓકે, રાઈટ. સો વોટ ઇઝ અવર આઈડિયા ઓફ મેરેજ? આપણે બધા લગ્નને શું માનીએ છીએ? કારણ કે આપણે બધા જ બોલિવૂડ ફિલ્મો પર મોટા થયા છીએ, એટલે મેરેજ આપણી માટે ઇઝ મોર લાઈક અ બોલિવૂડ ફિલ્મ, રાઈટ? પ્રેમ થયો, બધા કોઈક પેરેન્ટ સાથે ફાઇટ કરીને ફાઇનલી લગ્ન થયા એન્ડ ધેન હેપીલી મેરીડ એવર આફ્ટર, રાઈટ? બટ વોટ ઇઝ ધ રિયાલિટી? ધીસ ઇઝ ધ રિયાલિટી, રાઈટ? આફ્ટર મેરેજ ધીસ ઇઝ વોટ હેપન્સ, કે એકબીજાને આપણે લડાઈ જ કરતા હોઈએ. તમે વોટ્સએપ ઉપર જોશો, તમે ઇન્ટરનેટ ઉપર જોશો તો મેક્સિમમ જોક્સ હશે એ બધા હસબન્ડ વાઈફ ઉપર હશે, મેરેજ ઉપર હશે. આ એપ્રિલ ફૂલના કાલે જોક્સ બી બધા ઈ જ આવી રહ્યા હતા. આપણે સ્ટેન્ડઅપ કોમેડિયન્સના શોઝ જોઈએ તો એમાં બી મેક્સિમમ યોર જોક્સ આર ઓન હસબન્ડ વાઈફ રિલેશનશિપ. સો આઈ થિંક ધીસ ઇઝ ધ મોસ્ટ લવ હેટ રિલેશનશિપ. ખાટું, મીઠું, તીખું, જે પણ તમે એમાં ઇમોશન્સ નાખો એ બધા જ ઇમોશન્સ આ રિલેશનશિપમાં હોય છે. સો લેટ્સ ટ્રાય એન્ડ અન્ડરસ્ટેન્ડ ધીસ રિલેશનશિપ અ લિટલ બેટર. Fine, one more joke. Marriage is like a public toilet. Those waiting outside are desperate to get in and those inside are desperate to come out. આપણે કહે ને કે શાદી કા લડ્ડુ ખાए वो भी पचता है और ना खाए वो भी पचता है, right? So how to make this marriage a very successful one for each one of you? Why are we doing this seminar? આપણે આ સેમિનાર આજે કેમ કરી રહ્યા છીએ, આ વેબિનાર કેમ કરી રહ્યા છીએ, right? Marriage is a life changing event. તમારી લાઈફનો એક ખૂબ જ મહત્વનો ઇવેન્ટ છે. And I think the way we celebrate marriage, the way we spend money and the time and the days on the celebration of marriage, I think આપણે ક્લિયર છીએ કે આ એક બહુ મોટો ઇવેન્ટ છે. So it's a life changing event. આપણી લાઈફમાં જ્યારે આપણે ભણતા હોઈએ ત્યારે what is the most life changing event? તો એ 10th સ્ટેન્ડર્ડની બોર્ડ એક્ઝામ્સ છે, રાઈટ? આપ બધા એમ જ કે 10th સ્ટેન્ડર્ડની બોર્ડ એક્ઝામમાં તમને જે માર્ક્સ આવે એના ઉપર તમારું કરિયર ડિપેન્ડ કરે. 8th, 7th, 9th ના માર્ક્સ કોઈ નહીં પૂછે, પણ 10th ના માર્ક્સ બધા પૂછશે. તો આ જ્યારે બોર્ડ એક્ઝામ આવવાની હોય એના તો લગભગ 2 વર્ષ 3 વર્ષ પહેલા આપણે તૈયારી ચાલુ કરી દેતા હોઈએ છીએ. ક્લાસીસ ગોતી લઈએ, પેરેન્ટ્સ કેબલનું કનેક્શન કાઢી નાખે, હવે 10th સ્ટેન્ડર્ડ છે એટલે તારાથી આ ફંક્શન અટેન્ડ નહીં થાય, આ વખતે નવરાત્રી નહીં રમી શકે, આ વખતે બારગામ નહીં જઈ શકાય. એટલે ઘણા બધા પ્રેપરેશન્સ, અને આપણે પેપર સોલ્વ કરીએ, 21 ક્વેશ્ચન બેંક લઈ આવીએ, કેટલું બધું આપણે પ્રેપરેશન કરીએ ફોર 1 10th સ્ટેન્ડર્ડ એક્ઝામ. So this is marriage. એટલે marriage is sudden such a big event. તો એનું પ્રેપરેશન તો ખૂબ જ જરૂરી છે, અને એ પ્રેપરેશન માટે જ આજનો વેબિનાર છે. ફોર મેની યર્સ એવું હતું કે હા ઠીક છે, લગ્ન થઈ જશે એટલે બધું શીખી જશે, લગ્ન થઈ જશે એટલે એ લોકો એડજસ્ટ થઈ જશે, લગ્ન થઈ જશે એટલે જવાબદારી પડશે એટલે બધું એમના બિહેવિયરમાં ચેન્જીસ આવી જશે. બટ અનફોર્ચ્યુનેટલી દેટ ઇઝ નોટ ટ્રુ.
લગ્ન થઈ ગયા પછી આપણે બધા જે ચેન્જીસ કરવા જઈએ છીએ એમાં એવું થાય છે કે આગ લાગી ત્યારે આપણે કૂવો ખોદવા બેસીએ છીએ અને એમાં પછી આપણને સક્સેસ નથી મળતું. એટલે પહેલેથી જ જો પ્રેપરેશન હોય તો મેરેજ વિલ ડેફિનેટલી બી વેરી સક્સેસફુલ. So let's understand that marriage is a journey. It's a marathon race and it's not a short 100-meter race. એટલે બહુ લાંબી જર્ની છે. So we are going to do a series of webinars કે જેમાં આપણે આ ફૂલ કવર કરશું. આજનો જે વેબિનાર છે એ જર્ની આપણી છે ફ્રોમ ધ ડે આપણા માઇન્ડમાં મેરેજનો વિચાર આવે, પેરેન્ટ્સના કે કેન્ડિડેટના માઇન્ડમાં મેરેજનો વિચાર આવે ત્યારથી લઈને જે ફર્સ્ટ મીટિંગ, સેકન્ડ મીટિંગ થાય તમારી છોકરા છોકરી સાથે ત્યાં સુધીની તમારી જર્ની કેવી હોવી જોઈએ એના બદલ આજના વેબિનારમાં આપણે ડિસ્કશન કરશું. ફ્રોમ ધ ડે યુ ડિસાઇડેડ કે મેરેજનો વિચાર આવ્યો ત્યારથી લઈને આપણો ફર્સ્ટ મીટિંગ, સેકન્ડ મીટિંગ જે છોકરા છોકરી વચ્ચે થાય ત્યાં સુધીનું જે તમારું પ્રેપરેશન, ત્યાં સુધીનું જે તમારી મનસ્થિતિ હોવી જોઈએ એના બારામાં આજે આપણે ડિસ્કશન કરશું. સો ફર્સ્ટ થિંગ, જ્યારે કોઈના બી મગજમાં મેરેજનો વિચાર આવે પેરેન્ટ્સના કે કેન્ડિડેટના, તો તમારે થોડું ઇન્ટ્રોસ્પેક્શન કરવાની જરૂર છે, ચિંતન મનન, કે આ 4 સવાલોના તમારી પાસે તમારા જવાબ હોવા જોઈએ. આ 4 સવાલો એવા છે કે એના કોઈ પરફેક્ટ આન્સર નથી, કોઈ કરેક્ટ આન્સર નથી. They all depend on you as an individual. So what are these 4 questions? First is, what is marriage? Generally આપણે કોઈને પણ પૂછીએ તો કહેશે કે marriage is, a union between 2 people. It is a union between 2 families. એક કમ્પેનિયનશિપ છે. એવા ઘણા અલગ અલગ આપણને ડેફિનેશન્સ કે આઈડિયા મળે મેરેજનું. હવે મારો ડેફિનેશન શું છે મેરેજનું? જ્યારે પણ કોઈ મને પૂછે તો આઈ સે મેરેજ ઇઝ 200% કોમ્પ્રોમાઇઝ. અને આ ડેફિનેશન જો આપણે બધા યાદ રાખશું તો આઈ થિંક ધ રેસ્ટ ઓફ ધ જર્ની વિલ બીકમ મચ ઇઝીયર. મેરેજ ઇઝ 200% કોમ્પ્રોમાઇઝ, 200% કોમ્પ્રોમાઇઝ, એડજસ્ટમેન્ટ. ઓકે, એન્ડ દેટ ઇઝ વેરી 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 એસેન્શિયલ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ. ઓકે, એઝ વી ગો ફોરવર્ડ કે તમારા જે ક્વેશ્ચન્સ આવશે એમાં હું આનું વધારે ડિટેલમાં ડિસ્ક્રિપ્શન કહીશ, પણ આનો જે જવાબ છે વોટ ઇઝ મેરેજ ફોર યુ, વાય, એ તમારે જવાબ તમારો પોતાનો હોવો બહુ જરૂરી છે. સેમ વે, વાય ડુ યુ વોન્ટ ટુ ગેટ મેરિડ? તમારે શેની માટે લગ્ન કરવા છે? મમ્મી પપ્પાએ કીધું એટલે, ઉંમર થઈ ગઈ એટલે, આપણે શેની માટે લગ્ન કરવા છે એનો તમારી પાસે જવાબ હોવો જોઈએ કે મને કમ્પેનિયન જોઈએ છે, કે મને બાળકો જોઈએ છે, કે વોટ એવર ઇઝ યોર રીઝન to get married. Again, my idea of why you should get married is that હું હવે એક લેવલ ઓફ મેચ્યોરિટી મેં અટેન્ડ કરી છે, અમુક સ્કિલ્સ મારી પાસે છે, અમુક મારી પાસે નોલેજ છે, અને એ જે મારામાં હવે આવડત નિર્માણ થઈ છે એ આવડતથી હું કોઈકને વધારે હેપી કરવા માંગુ છું, હું કોઈકને વધારે સુખી કરવા માંગુ છું. ઓફકોર્સ રિટર્નમાં મને પણ ખુશી મળશે, મને પણ હેપીનેસ મળશે. But the main idea is that I want to make somebody else happy, or I want to now bring a life into this world which I can grow, which I can give a lot of rendering, I can give nurturing, and I can get someone into this world. એટલે એ ટાઈપનો તમારો એક આઈડિયા અબાઉટ why you want to get married has to be there, કે જેનાથી તમે આ તમારા મેરેજના કોન્સેપ્ટમાં પહેલા ક્લિયર થઈ જાઓ. થર્ડ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ઇન્ટ્રોસ્પેક્શન, કે તમારે વિચાર કરવાનો છે કે what are your expectations out of marriage? તમને શું ઈચ્છા છે, શું અપેક્ષાઓ છે? નોટ ધ હિન્દી ફિલ્મ ટાઈપ્સ. ઓકે, કે મારો બર્થડે હશે, મને પ્રપોઝ કરવા માટે આટલું મોટું ફંક્શન કરશે, કે નાવડેઝ તો પ્રપોઝ કરવા માટે પણ કેટલા મોટા મોટા ફંક્શન્સ અને કેટલો મોટો સેલિબ્રેશન થતો હોય છે. સો that apart, what are your expectations out of marriage? તમે શું ઈચ્છો છો? As Tarlaben said, is it gadi, bangla, a lot of money? Is that what you are expecting out of marriage, or is it something other than that? અને આની માટે both candidate as well as parents બંનેના expectations બહુ clear હોવા જરૂરી છે. Very very important. And last and but not the least, how will you contribute to the marriage? તમે લગ્નમાં કઈ રીતે કોન્ટ્રીબ્યુટ કરશો? તમારો સમય આપશો, તમારા ઇમોશન્સ આપશો, તમે જે ફેમિલી મેમ્બર્સ છે એમની કેર કરશો, શું તમે કોન્ટ્રીબ્યુટ કરશો મેરેજમાં? સો ઓલ ધીઝ 4 ક્વેશ્ચન્સ, એના આન્સર્સ ગોતવા સમય લાગશે, કારણ કે તમારા પોતાના ઇન્ડિવિજ્યુઅલ આન્સર્સ હોવા જોઈએ, પણ એના આન્સર્સ શોધી લેશો તો આઈ થિંક મેરેજ વિલ બીકમ અ વેરી ઇઝી જર્ની ફોર યુ.
let's understand one thing about relationships. Okay, most people enter a relationship in order to get something. They are trying to find someone who's going to make them feel good. In reality, the only way a relationship will last is if you see your relationship as a place that you go to give and not a place that you go to take. It's very, very important to understand this. Okay, there is a big difference between relationship and a business. આપણે રિલેશનશિપને જો બિઝનેસ તરીકે ગણશું તો એમાં ખૂબ વાંધો આવવાનો છે અને પછી એનો રિટર્ન બી આપણને બિઝનેસ જેવો મળશે, not at an emotional level. Relationships are emotional, they are personal, and you have to, I always say it is like a savings bank account. એમાં તમે જેટલું ડિપોઝિટ કરશો એટલું જ તમે વિથડ્રો કરી શકવાના છો. Deposits are very, very, very important. But most of us, we try to withdraw, but we don't make enough deposits. What are deposits? They are the adjustments, they are the compromises, they are keeping somebody else above you in terms of your priorities. So that is what is a relationship. And e relationship nu je kharu arth tame samjhi shakso, to again marriage will become very smooth. જેમ આપણે કહેતા હતા કે 10th સ્ટાન્ડર્ડની એક્ઝામ માટે આપણે ખૂબ પ્રિપરેશન કરવાની હોય છે, તો એ જ રીતે મેરેજ માટે જ્યારે આપણે પ્રિપરેશન ચાલુ કરીએ કે જ્યારે મેરેજનો વિચાર મગજમાં આવે તો આપણે કઈ રીતે પ્રિપરેશન કરવાની છે. તો સૌ પ્રથમ જે કેન્ડિડેટ જેમના લગ્ન થવાના છે એમણે કઈ રીતે પોતાને પ્રિપેર કરવાનું છે. એમને એક સમજવાનું છે કે હવે લાઈફ આખી બદલાઈ જશે. તમે જ્યારે લગ્નનું વિચાર કરો એટલે લાઈફ બદલાઈ જવાની છે. કઈ રીતે? તો જવાબદારીઓ વધી જશે, તમારી જે પર્સનલ સ્પેસ છે એ ઓછી થઈ જશે. ઘણીવાર આપણને એમ થાય કે આજે હું છે ને આખો દિવસ મારા રૂમમાં જ રહેવાની છું અને હું મારી નોવેલ વાંચીશ ને હું મારું નેટફ્લિક્સ જોઈશ, આજે હું કાંઈ નહીં કરું. પણ એવું મેરેજ થયા પછી બહુ ડિફિકલ્ટ થઈ જાય. યુ હેવ મોર પીપલ ટુ કેર ફોર. ઇવન સિમ્પલ તમે પહેલા ખાલી જે અમુક લોકોના બર્થડેઝ યાદ રાખતા હતા એ ડબલ થઈ જશે. વિશ કરવાનો, ફોન કરવાનો એ પણ ડબલ થઈ જશે. અને વધારે લોકોનું તમારે ધ્યાન રાખવું પડશે. કોઈની તબિયત ખરાબ થઈ તો એમનું ધ્યાન રાખવું પડશે. એટલે યુ વિલ હેવ મોર પીપલ ટુ કેર ફોર. યુ વિલ હેવ લેસ ટાઈમ ફોર પર્સનલ હોબીઝ. જે તમારી પર્સનલ હોબીઝ હોય એમાં જે તમે સમય પહેલા આપી શકતા હતા, કે વેધર ઇટ ઇઝ ડ્રોઈંગ, પેઇન્ટિંગ, મ્યુઝિક, કે તમને પિક્ચર જોવાનો શોખ હોય કે ટ્રિપ્સ પર જવાનો શોખ હોય, તો એ બધું બી થોડુંક કર્ટેલ થઈ જાય. દેર વિલ બી લેસ ટાઈમ ફોર ફ્રેન્ડ્સ એન્ડ દેર વિલ બી અ ચેન્જ ઇન ટાઈપ ઓફ ફ્રેન્ડ્સ. કે જે ફ્રેન્ડ્સ હવે તમે એઝ અ કપલ જઈને મળી શકો, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો, એવા ફ્રેન્ડ સાથે તમારે વધારે સમય ગાળવો પડશે. એન્ડ ઓફકોર્સ જગલિંગ ફાઇનાન્સીસ. એક જે ફાઇનાન્શિયલ એંગલ છે એ તો ડેફિનેટલી તમારે બહુ માઇન્ડમાં ક્લિયર રહેવું જ જોઈએ કે હાઉ વિલ યુ મેનેજ ધ ફાઇનાન્સીસ. સો ધીસ ઇઝ ધ વે અ પર્સન હેઝ ટુ પ્રિપેર, કે એમના અંદર હવે એમના મેન્ટલ લેવલ ઉપર આ બધા ચેન્જીસ આવવા જોઈએ કે આ બધી વસ્તુઓ માટે હું તૈયાર છું. મેની અ ટાઈમ્સ ઈ પ્રેપરેશન, ઈ મેચ્યોરિટી નથી હોતી. લોકોને એમ જ લાગે કે ઓકે લગ્ન કરી લીધા, એક સેલિબ્રેશન, એક ફંક્શન એન્જોય કરી લીધું, એન્ડ દેન દે એક્સપેક્ટ કે હવે મારી લાઈફ જેમ હતી એમ જ પાછી ચાલવી જોઈએ. સો દેટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેપન. તમે મેલ હો કે ફિમેલ હો, છોકરો હો કે છોકરી હો, લગ્ન પછી તમારી લાઈફ બદલાવાની જ છે અને એની માટે તમારે તૈયારી પોતાની કરવી ખૂબ જ જરૂરી છે. સેમ વે જેમ કેન્ડિડેટે પ્રેપરેશન કરવાનું છે એમ ફેમિલીએ બી પ્રેપરેશન કરવાનું છે. ફેમિલીએ સૌ પ્રથમ ફાઇનાન્સ, વેધર ઇટ ઇઝ રિલેટેડ ટુ ધ ફંક્શન, વેધર ઇટ ઇઝ રિલેટેડ ટુ પોસ્ટ મેરેજ, તમારે શું ફાઇનાન્શિયલ એડજસ્ટમેન્ટ્સ અને અરેન્જમેન્ટ્સ કરવાની છે એ બહુ જરૂરી છે. સ્પેશિયલી બોયઝ સાઇડ વાળાએ જ્યારે ઘરમાં વહુ આવવાની છે અને યુ આર ગોઈંગ ટુ લિવ એઝ અ જોઈન્ટ ફેમિલી, તો સ્પેસ અગેન બિકમ્સ અ બિગ ક્વેશ્ચન માર્ક. અને એના કારણે પણ ઘણીવાર તકલીફો થતી હોય છે. સો સ્પેસનું તમારે એક ધ્યાન રાખવું પડે કે હવે જે ન્યૂ કપલ હશે એની માટે ઇનફ સ્પેસ છે કે નહીં. ઈચ એન્ડ એવરી ફેમિલી મેમ્બરનો માઇન્ડસેટ આ વસ્તુ માટે રેડી થવો જોઈએ. વેધર ઇટ ઇઝ સાસુ, સસરા, નણંદ, દેર, સાલી, સાલો, વોટેવર, બધાનો માઇન્ડસેટ એક નવા વ્યક્તિને એમના માઇન્ડમાં, એમના ઘરમાં એક્સેપ્ટ કરવા માટે તૈયાર થવું જોઈએ, વિચ મેની અ ટાઈમ્સ વી સી દેટ ઇઝ નોટ ઓલવેઝ ધેર. અને ફેમિલીની જવાબદારી છે કે જે બી કેન્ડિડેટ છે, વુડ બી બ્રાઇડ છે કે ગ્રૂમ છે, એને ટ્રેન કરવું ફોર ગેટિંગ મેરિડ. કે તમારો દીકરો છે કે દીકરી છે એને તમે ટ્રેન કરો. દીકરી હોય તો ઘર સંભાળવામાં, એના વેધર ઇટ ઇઝ રસોઈ ઓર વેધર ઇટ ઇઝ અધર હાઉસ હોલ્ડ એક્ટિવિટીઝ, અને દીકરો હોય તો કેવી રીતે જે ઘરમાં વહુ આવશે એની સંભાળ રાખવી, ફાઇનાન્સીસ કેવી રીતે મેનેજ કરવા, એ બધું ટ્રેનિંગ જે જોઈએ
આઈ થિંક ધ ફેમિલી શુડ ટેક ધ ઇનિશિયેટિવ ટુ ટ્રેન. કારણ કે ઘણીવાર અમારી પાસે જ્યારે કપલ્સ આવે કાઉન્સેલિંગ માટે આફ્ટર મેરેજ, તો ઘણીવાર એમ થાય કે તમને આ કોઈએ કીધું નથી, આવી સિમ્પલ વસ્તુઓ તમને કોઈએ કીધી નથી, અને અમને સરપ્રાઈઝ લાગે કે આટલી બી ટ્રેનિંગ નથી થઈ. અને જ્યારે અમે મા બાપને પૂછીએ તો એ કે કઈતા વડાથી ને પની સખે વને, એ થોડી છે જોવે. ઇવન સિમ્પલ થિંગ્સ લાઈક યુઝિંગ કોન્ટ્રાસેપ્ટિવ્સ પણ ન કીધેલા હોય. અને છોકરાઓ આજકાલ ફ્રેન્ડ્સ પાસેથી ને સમજી લે છે, ઇન્ટરનેટ ઉપરથી સમજી લે છે. પણ આઈ થિંક ઇટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ પેરેન્ટ્સ આ બધી વસ્તુઓમાં થોડુંક તમારે તમારા બાળકને જ્ઞાન આપવું જરૂરી છે. બાળક તો હવે ના કહેવાય, બટ દીકરા કે દીકરીને જ્ઞાન આપવું જરૂરી છે. સો પ્રેપરેશનમાં આઈ થિંક જ્યારે આ વિચાર લગ્નનો આવે ત્યારે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે ફેમિલી ડિસ્કશન થવું જોઈએ. ફેમિલી ડિસ્કશનમાં વન વેરી વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ કે ઇઝ યોર ચાઇલ્ડ પ્રિપેર્ડ ફોર મેરેજ? લગ્નની તૈયારી એમની મનથી કેટલી છે એ તમારે જાણવી જરૂરી છે. કારણ કે ઘણીવાર છોકરાઓને લગ્ન નથી કરવા હોતા પણ પેરેન્ટ્સને કરાવવા હોય છે. સો દેર ઇઝ અ ડિસ્કનેક્ટ ઓવર ધેર ઓલ્સો. સેકન્ડ કે તમારા બાળકને પૂછી જુઓ કે એ લોકો ઓલરેડી કોઈક એવા વ્યક્તિને ઓળખે છે જેમની સાથે એમને લગ્ન કરવા હોય, અને બી ઓપન ટુ ધ આઈડિયા. ઘણીવાર એવું થાય છે કે જેના મેરેજ કરવાના છે એના વિશિસના અગેન્સ્ટ એમના મેરેજ કરવામાં આવે છે, અને પછી ખૂબ મેરેજમાં પ્રોબ્લેમ્સ આવે છે. એટલે બી ઓપન વિથ યોર ચિલ્ડ્રન. અગર એ લોકો ઓલરેડી કોઈ પાત્રને પસંદ કરી ચૂક્યા છે તો તમારું માઇન્ડ ઓપન રાખો. આઈ વુડ વેરી ક્લિયરલી સજેસ્ટ કે ઇવેલ્યુએટ કરો. જો તમને લાગે એ પાત્ર યોગ્ય છે તો બહુ નાના નાના રીઝન્સના કારણે રિજેક્ટ નહીં કરો તમારા બાળકની ચોઇસ, અને બી ઓપન ટુ ધીસ આઈડિયા. ઓકે, વોટ આર ધ એક્સપેક્ટેશન્સ ફ્રોમ ધ પાર્ટનર, એક્સપેક્ટેશન્સ ફ્રોમ ધ પાર્ટનર્સ ફેમિલી? આ બધો ડિસ્કશન બી ફેમિલી ડિસ્કશનમાં થવો જોઈએ, જે હું વધારે ડિટેલમાં ઇન અ ફ્યુ સ્લાઇડ્સ કહીશ તમને. So I think at least for the candidate, it is very, very important કે start writing down your expectations. તમારી અપેક્ષાઓ શું છે, તમે કયા ક્રાઇટેરિયાના બેઝિસ પર તમારો લાઈફ પાર્ટનર સિલેક્ટ કરશો, ઈ ફેક્ટ્સ, ઈ એક્સપેક્ટેશન્સ તમારા લખવાનું સ્ટાર્ટ કરો. સો જે બાયોડેટામાં આપણે બધી ડિટેલ્સ આપતા હોઈએ ઈ તો બહુ ક્લિયર એક્સપેક્ટેશન્સ તમે આરામથી લખી શકશો. લાઈક વોટ ઇઝ ધ એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ જે તમને જોઈએ છે, હાઇટ, વેટ, લુક્સ, એ બધું બી તમારા માઇન્ડમાં જે હોય, જે બાયોડેટામાં આપણે યુઝ્યુઅલી લખતા હોઈએ એ બધા ફેક્ટ્સ તો આપણે લખી જ નાખીએ. એની સાથે સાથે તમને કઈ ટાઈપનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ જોઈએ છે તમારા પાર્ટનરનું, ફેમિલી કલ્ચર એન્ડ ટ્રેડિશન્સ. ઘણીવાર આપણા સમાજમાં નંઢો ભરજ ખપેતો કે દેરાવાસી જ ખપેતા, એટલે અમુક એડાવે કંદમૂળ ખાઈંદાવે ન ખાઈંદાવે એ ટાઈપના તમને કોઈ સ્પેસિફિકેશન્સ હોય તો ફેમિલી કલ્ચર ટ્રેડિશન્સમાં એ ટાઈપના તમારા કાંઈ એક્સપેક્ટેશન્સ હોય તો એ લખવાના. Career scope, whether you want a person who is working, કયા ટાઈપના વર્ક રિલેટેડ તમારા અપેક્ષાઓ છે. આગળ ઘણીવાર એવું હોય કે એકવાર બાળક થાય તો પછી છોકરીએ વર્ક નહીં કરવાનું, એવી કોઈ તમારી ઈચ્છા હોય તો એ બધું બી તમારા માઇન્ડમાં જે હોય તમારે પેપર પર લખવું અથવા તમારા લેપટોપ યા મોબાઈલમાં લખવું બહુ જરૂરી છે. તમે લખશો તો જ તમારા આઈડિયાઝ ક્લિયર થશે. લીઝર એક્ટિવિટીઝ, ટ્રાવેલ રિલેટેડ તમારા કોઈ એક્સપેક્ટેશન્સ હોય કે મને ટ્રેકિંગ બહુ ગમે છે, એટલે આઈ વુડ એક્સપેક્ટ માય પાર્ટનર ટુ કમ ઓન અ ટ્રેક વિથ મી એવરી 6 months. તો એ ટાઈપની કોઈ તમારી અપેક્ષાઓ, ઈચ્છાઓ હોય તો એ તમે લખી શકો. આપણા સમાજમાં હજી બી આ ક્વેશ્ચન માર્ક હોય છે કે છોકરી વર્કિંગ હોવી જોઈએ કે નોન વર્કિંગ હોવી જોઈએ. તો એ ટાઈપના કોઈ એક્સપેક્ટેશન્સ તમારા હોય તો એ બધું લખવું ખૂબ જરૂરી છે. બોથ કેન્ડિડેટે પણ લખવું જોઈએ અને એના ફેમિલી મેમ્બર્સે બી લખવું જોઈએ. એટલે અને પછી along with that ઈ વ્યક્તિની પર્સનાલિટી તમને કેવી જોઈએ છે, તમારી પર્સનાલિટી અને ઈ વ્યક્તિની પર્સનાલિટી કેવી હોવી જોઈએ, સ્વભાવ કેવો હોવો જોઈએ. તો તમને એક્સ્ટ્રોવર્ટ જોઈએ છે કે ઇન્ટ્રોવર્ટ, કે બહુ બોલકું પર્સન ગમે કે શાંત પર્સન ગમે, ઈ વ્યક્તિને સામાજિક કાર્યોમાં ઇન્ટરેસ્ટ હોવું જરૂરી છે કે ના ઇટ ઇઝ ઓકે, ઘરનું ખાલી સાચવી લે બહુ થઈ ગયું. અગેન રિલિજિયન રિલેટેડ કે તમને કેટલું રિલિજિયસ એક્ટિવિટીઝમાં ઇન્ટરેસ્ટ છે, ઈ તમારે પેન ડાઉન કરવું જરૂરી છે. તમને કોઈ સિરિયસ વ્યક્તિની અપેક્ષા છે કે તમને એમ લાગે કે કોઈ ચુલબુલું હોવું જોઈએ. સ્પેન્ડિંગ હેબિટ્સ, અગેન આઈ થિંક દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ખર્ચો કરવાની જે આપણી આદત હોય ઈ તમને કઈ ટાઈપની જોઈએ છે. એલ્કોહોલ, સ્મોકિંગ, હવે આજકાલ અનફોર્ચ્યુનેટલી આ બધી વસ્તુઓ વધી ગઈ છે. સો વી હેવ ટુ હેવ અવર આઈડિયા ક્લિયર કે હાઉ આર વી પ્લેસ્ડ ઓન ઓલ ધીઝ પોઈન્ટ્સ. The most important thing I think when you do this
is analyze your strengths and weaknesses. ઘણીવાર એવું થતું હોય છે કે આપણા પોતાના સ્ટ્રેન્થ્સ અને વીકનેસીસ આપણને આઈડિયા નથી હોતો, આપણે અવેર નથી હોતા કે આપણો સ્વભાવ કેવો છે, આપણો ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ કેવું છે, આપણું એજ્યુકેશન કેવું છે, આપણા લુક્સ કેવા છે, અને જે અપેક્ષાઓ આપણે કરી નાખીએ છીએ ઘણીવાર દે આર આઉટ ઓફ કોન્ટેક્સ્ટ ટુ અવર ઓન સ્ટ્રેન્થ્સ એન્ડ વીકનેસીસ, અને એના કારણે ઘણો મિસમેચ થઈ જતો હોય છે. સો ઇટ્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે તમારા સ્ટ્રેન્થ્સ અને વીકનેસીસ શું છે એ તમે લખો, કે વોટ આર યોર સ્ટ્રોંગ પોઈન્ટ્સ એન્ડ વોટ આર યોર વીક પોઈન્ટ્સ, એન્ડ ધેન રાઇટ ડાઉન યોર એક્સપેક્ટેશન્સ. એકવાર બંને કેન્ડિડેટ અને પેરેન્ટ્સે એક્સપેક્ટેશન્સ લખી લીધા છે પછી ફરીથી એકવાર એક ફેમિલી મીટિંગ કરો. ઘણા એવા એક્સપેક્ટેશન્સ હશે જે કોમન હશે, પણ ઘણા એવા પણ હશે જે એકબીજાના વિરુદ્ધ થતા હોય, કે પેરેન્ટ્સ કે અમને છોકરી વર્કિંગ નથી જોતી અને છોકરો કે મને વર્કિંગ છોકરી જુએ છે. તો એમાં આપણે કેવી રીતે મિડલ વે કાઢવાનું, શું રસ્તો કાઢવાનો, દેટ ઇઝ ધ ડિસ્કશન વિચ ધ ફેમિલી શુડ હેવ બિફોર યુ સ્ટાર્ટ સીઈંગ પર્સન્સ ફોર મેરેજ. આ બધું માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ બિફોર યુ એકચ્યુઅલી સ્ટાર્ટ યોર જર્ની ઓફ લુકિંગ ફોર એન અલાયન્સ. જે તમે એક્સપેક્ટેશન્સ લખો એમાં કયા એરિયાઝમાં તમે બિલકુલ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરો. સે ફોર એક્ઝામ્પલ તમે એમ કહો કે ના મને જૈન જ છોકરો જોઈએ, તો પછી એ એરિયામાં હું કોમ્પ્રોમાઇઝ નહીં કરું. પણ બીજા કયા એરિયામાં તમે કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છો, કે એજ્યુકેશન ભલે 12th હશે કે બીકોમ હશે તો મને ચાલશે, તો ત્યાં તમે કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છો. તો એ રીતે તમારા આઈડિયાઝ 3 એવા પોઈન્ટ્સ હોવા જોઈએ કે જ્યાં તમે ન જ કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા હો, પણ બાકી બધા જ પોઈન્ટ્સમાં થોડું કોમ્પ્રોમાઇઝ એડજસ્ટ કરવાની આપણી તૈયારી હશે તો બહુ સારું થશે. ઇટ વિલ હેલ્પ યુ ઇન ટર્મ્સ ઓફ choosing the right partner, અને ટુ સમ એક્સટેન્ટ આફ્ટર મેરેજ સર્ટન એડજસ્ટમેન્ટ્સ તો કરવા જ પડવાના છે. એટલે ઇટ ઇઝ ઓકે, બહુ આપણે આમાં ચૂઝી ન રહીએ તો ઇટ વિલ બી બેટર. અગેન વન મોર વોર્નિંગ ટુ યુ કે આપણા એક્સપેક્ટેશન્સ, આપણી અપેક્ષાઓ ખૂબ જ વધારે હોય છે, બટ ધ રિયાલિટી ઇઝ વેરી ડિફરન્ટ. ઓકે, આપણી અપેક્ષા હોય કે બધા સ્લિમ ટ્રીમ અને સુપર્બ દેખાતા હોય, બટ રિયાલિટીમાં બધા આપણા જેવા જ હોય છે. સો આઈ થિંક દેટ ઇઝ સમથિંગ વિચ વી શુડ ઓલવેઝ કીપ ઇન માઇન્ડ કે કીપ યોર એક્સપેક્ટેશન્સ રિયલિસ્ટિક, પ્રેક્ટિકલ રાખો તમારી અપેક્ષાઓ, અને તમારા સ્ટ્રેન્થ્સ, તમારા વીકનેસીસનો ખૂબ ક્લિયર તમારા માઇન્ડમાં આઈડિયા રાખો. અમુક પોઈન્ટ્સ કે જ્યાં બેવ કેન્ડિડેટ્સમાં સિમિલારિટી હશે તો સારું પડશે. વન ઇઝ એજ ગેપ બહુ વધારે હશે તો ડેફિનેટલી ફરક પડશે. એજ્યુકેશન અગર સિમિલર હશે તો સારું પડશે, નહીં તો વિચાર શ્રેણી ઘણીવાર બહુ બદલાઈ જતી હોય છે. ફાઇનાન્શિયલ સ્ટેટસ, તમારા ફેમિલીનું જે કલ્ચર હોય, તમારા ફેમિલીના જે ધર્મ રિલેટેડ બિલીફ્સ હોય, એ બધા સિમિલર હશે તો ઇઝી થઈ જશે. અને ગોલ્સ ઓફ લાઈફ, વેધર તમારા કોઈ ફાઇનાન્શિયલ પર્ટિક્યુલર ગોલ્સ છે, કઈ ટાઈપની લાઈફ તમારે જીવવી છે, અને સોશિયલ ગોલ્સ છે, તો એ બધા સિમિલર હશે તો આમાં તમને બહુ સારું પડશે ઇન ટર્મ્સ ઓફ મેરેજ. સો એકવાર તમારા એક્સપેક્ટેશન્સ ક્લિયર થઈ ગયા, તમારા આ લિસ્ટ બની ગયા, અને તમારી પાસે કોઈકનો બાયોડેટા આવ્યો, તો સ્ટડી ધ બાયોડેટા વેલ. પહેલા એ વ્યવસ્થિત સ્ટડી કરો, વ્યવસ્થિત અન્ડરસ્ટેન્ડ કરો બાયોડેટાને, અને ડિસ્કસ વિથ ધ ફેમિલી. તમારા અમુક બેઝિક ક્રાઇટેરિયા મીટ ન થતા હોય, જેમ કે એજ્યુકેશન છે કે રિલિજિયન છે, એ મીટ ના થતું હોય તો પહેલેથી જ એને સાઈડમાં મૂકી દો. બહુ વધારે પછી નહીં ચલો હવે આવ્યું છે તો જોઈ નાખીએ એવું નહીં કરો. તમારા આઈડિયાઝ ક્લિયર રાખો. બીજા સોર્સિસથી ઇન્ફોર્મેશન આપણામાં હોય ને કે ફાઇન્ડ આઉટ કર્યા, આની જે ઓળખીતા ગામવાળા કોઈ પણ ઓળખતા ઉભો, એટલે લોકો પાસે ભાઈ ઇન્ફોર્મેશન કઢાઈ જાય તો એ પણ કરી લ્યો. અને જે બાયોડેટા તમારી પાસે આવ્યું છે એના બેઝિસ ઉપર તમારા ક્વેશ્ચન્સ પ્રિપેર કરો. વર્ક રિલેટેડ, વર્ક પ્લેસ રિલેટેડ, એજ્યુકેશન રિલેટેડ, એ કોઈ સ્કૂલ કોલેજમાં જતા હોય એના રિલેટેડ તમને કોઈક આઈડિયાઝ આવે, બીજા છોકરાઓ હોય ફેમિલીમાં એના રિલેટેડ તમને કોઈ આઈડિયાઝ હોય, તો એ રીતે તમારા ક્વેશ્ચન્સ તૈયાર કરો ફોર ધ ઇન્ટરવ્યુ. વોટ આર ધી અધર ક્વેશ્ચન્સ, કે હોબીઝ, ઇન્ટરેસ્ટ શું છે, એમ્બિશન શું છે, ફ્યુચર લાઈફસ્ટાઈલ એક્સપેક્ટેશન્સ, કે તમારી શું ઈચ્છા છે, કે તમારે સે વર્લીમાં ઘર લેવું છે, કે 3 BHK લેવું છે, કે બંગલો લેવો છે, તો શું લાઈફસ્ટાઈલના એક્સપેક્ટેશન્સ છે. લાઈફ અપ્રોચ, કે તમારી માટે એવરીથિંગ ઇઝ ઓનલી મની, or you have religion as the main thing in your life, or you have samaj seva as the main thing in your life. એટલે તમારો લાઈફ અપ્રોચ શું છે. what are ask the other person also what are his or her expectations from the partner. એટલે તમને આઈડિયા આવે કે તમે એના એક્સપેક્ટેશન્સને મેચ કરી શકો છો કે નહીં.
અને ફેમિલી બોન્ડિંગ કેવું છે એમનું ફેમિલી મેમ્બર્સ સાથે, ફ્રેન્ડ સર્કલ સાથે બોન્ડિંગ કેવું છે, વીકેન્ડ્સના શું કરે છે, અને જનરલ નોલેજના ક્વેશ્ચન્સ, જેમ હમણાં રશિયા યુક્રેન વોર ચાલી રહ્યું છે, IPL ક્રિકેટ મેચ ચાલી રહી છે, તો એના રિલેટેડ પણ તમે વાતો ડ્યુરિંગ ધ ઇન્ટરવ્યુ કરી શકો, ડ્યુરિંગ ધ ફર્સ્ટ મીટિંગ કરી શકો. I think it's very very important to have a mock interview, કે તમે કોઈને મળવા જતા હો એની પહેલા તમારા ભાઈ બહેન અથવા તમારા કોઈ કઝિન, તમારા ફ્રેન્ડ્સની સાથે એક મોક ઇન્ટરવ્યુ કરો, કે પ્રેક્ટિસ ઇન્ટરવ્યુ, કે એ વ્યક્તિ તમારી સામે એઝ ધ કેન્ડિડેટ બેસે અને તમે હો અને પછી ક્વેશ્ચન આન્સર્સ કે ડિસ્કશન જે હોય એ તમે એક પ્રેક્ટિસ ઇન્ટરવ્યુ કરો, એટલે તમારો કોન્ફિડન્સ લેવલ બી બેટર હશે, તમારે શું સવાલ પૂછવા છે, કોઈ મિસ થાય છે એ પણ તમને આઈડિયા આવી જશે, and you will be more prepared for this kind of meeting. ફર્સ્ટ મીટિંગ થયા પછી જો તમને એવું લાગે કે તમારા ક્રાઇટેરિયામાં મેચ થાય છે એ વ્યક્તિ, તો તમારા ફેમિલી મેમ્બર્સ સાથે પહેલા ડિસ્કશન કરો, અન્ડરસ્ટેન્ડ કરો, સમજો. આઈ થિંક દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એના પછી આઈ થિંક ધ સેકન્ડ મીટિંગ શુડ બી વિથ ધ ફેમિલી, એટલે કેન્ડિડેટને પણ મળો અને ફેમિલી મેમ્બર્સને બી મળો, બીકોઝ આઈ થિંક marriage is not only between two people but between two families. So I think it's very very important કે family members પણ એકબીજાને જાણે, તમે પણ other side of the family ને જાણો. You can have further discussions kids related, કે આજકાલ ઘણા એવા યુવક યુવતીઓ હોય છે કે જેમને kids નથી જોતા, અથવા they decide કે we will have pets and we don't want to have children, or we want to do સમાજ સેવા, that is the reason we don't want to have children, કે જે પણ. તો ઈ તમારા બધા આઈડિયાઝ ક્લિયર કરી નાખો. ફાઇનાન્સ રિલેટેડ જે બીજા ક્લેરિફિકેશન્સ જોતા હોય, ઘણીવાર આપણા કોઈ વીકનેસીસ હોય, મને કોઈ બીમારી હોય તો એ મારે કેવી હોય, તો એ સેકન્ડ મીટિંગમાં જે પણ તમને ક્લેરિફિકેશન્સ આપવા હોય એ આપી દો. મેક શ્યોર દેટ યુ આર બિંગ ઓનેસ્ટ, યુ આર બિંગ શોઈંગ દેટ ટ્રસ્ટ, બીકોઝ ઇફ ધીસ ઇઝ ધ પર્સન જેની સાથે તમારા મેરેજ થવાના છે, તો આઈ થિંક ટ્રસ્ટ ઇઝ અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર. Honesty is the best policy. ઘણીવાર આપણે જોયું છે કે ઘણી બધી વાતો છુપાવવામાં આવે છે અને એના કારણે આગળ જતા ખૂબ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈને મેરેજીસમાં પ્રોબ્લેમ આવે છે. સો એઝ ફાર એઝ પોસિબલ પ્લીઝ બી ઓનેસ્ટ અને રિવીલ વોટ એવર ઇન્ફોર્મેશન નીડ્સ ટુ બી રિવીલ્ડ. રિવ્યુ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આઈ નોર્મલી સજેસ્ટ કે તમારું જે બી ક્રાઇટેરિયા હોય, તમારા જે બી એક્સપેક્ટેશન્સ હોય, એ બધા તમે એક એક્સેલ શીટમાં, આઈ થિંક ઓલ ઓફ અસ આર નાઉ કમ્પ્યુટર લિટરેટ, તો એક્સેલ શીટમાં અથવા એક પેન પેપર ડાયરીમાં લખો. જે પણ લોકોને તમે મળો છો, જે પણ કેન્ડિડેટ્સને તમે મળો છો, એનું બધા ડેટા અને તમારા ઇન્ટરવ્યુ બેઝ ઉપર તમને જે પોઈન્ટ્સ મળ્યા હોય એ બધા તમારા ક્રાઇટેરિયાના અગેન્સ્ટ એને મેચ કરો, તમારા એક્સપેક્ટેશન્સના અગેન્સ્ટ એને મેચ કરીને એક શીટ તૈયાર કરો. એટલે તમને આઈડિયા આવે કે આપણને ક્યાં પ્રોબ્લેમ આવી રહ્યો છે, કે ક્યાં આપણું સારું થઈ રહ્યું છે, વોટ ઇઝ ઇટ. તમને એક એનાલિસિસ કરવાનું ચાન્સ મળશે. એન્ડ રિવ્યુ યોર ક્રાઇટેરિયા એવરી 6 months. દર 6 મહિને તમારા ક્રાઇટેરિયા રિવ્યુ કરો કે હવે 6 મહિના થઈ ગયા, મને લાગે છે કે મારું મેચ નથી મળી રહ્યું, તો મારે અમુક એરિયાઝમાં હવે નિગોશિએટ કરવાની તૈયારી મારી વધારવી છે. તો એ પણ તમે થોડા તમારા ક્રાઇટેરિયા ચેન્જ કરી શકો. Another point which I want to make is કે ઘણીવાર આપણી માનસિક તૈયારી નથી હોતી લગ્નની અથવા એડજસ્ટ થવાની, અને જો તમને એઝ પેરેન્ટ્સ તમને ખ્યાલ આવે કે મારા બાળકની એટલી તૈયારી મને નથી લાગતી, અથવા એઝ કેન્ડિડેટ્સ તમને આઈડિયા આવે કે મારો ગુસ્સો બહુ વધારે છે, અથવા મારું આઈ એમ વેરી સેલ્ફ સેન્ટર્ડ, તો એવા કોઈ પોઈન્ટ્સ તમને ખ્યાલ આવે તો ઇટ ઇઝ ગુડ ટુ ટેક હેલ્પ ઓફ અ મેન્ટલ હેલ્થ પ્રોફેશનલ, કાઉન્સેલર, ટુ હેલ્પ યુ ચેન્જ ઇન ધોઝ એરિયાઝ, સો દેટ બિફોર યુ ગેટ ઇન ટુ મેરેજ તમે એ તમારા અમુક વીકનેસીસ પર કામ કરી લીધું હોય અને ધોઝ વીકનેસીસ ડુ નોટ કમ ઇન ધ વે ઓફ યોર મેરેજ. લાઈક સે ફોર એક્ઝામ્પલ, આપણે આજકાલના છોકરાઓ જે સ્કૂલમાં જતા હોય છે એ લોકો IPM કરતા હોય છે, એબેકસ કરતા હોય છે, મેન્ટલ મેથ્સ કરતા હોય છે, એટલે એ એમની તૈયારી છે કે મેથ્સને એ બહુ સારી રીતે આગળ જતા ટેકલ કરી શકે. એવી જ રીતે તમારી બી તૈયારી હોવી જોઈએ કે તમે મેરેજને સારી રીતે હેન્ડલ કરી શકો, અને ક્યાંય બી તમને વીકનેસ તમારામાં દેખાતી હોય તો ટેક પ્રોફેશનલ હેલ્પ to change that. It gives amazing results. If you are in a relationship and you want to make it work, you have to be little selfless at times. I think that is very very important message that I want to give you all. Thank you very much. તમે બધાએ ખૂબ શાંતિથી સાંભળ્યું એની માટે. I will end my presentation over here now.
અને now I think we'll throw the floor open to question and answers. Over to you, Chandrika Ben. Now we have Hasumati Ben, our secretary, and she has some questions. So one by one, she will let us know, because some of them have already given us the questions prior. So, and in anyone still having any questions, they can always jot down in the chat box. We will definitely solve all your queries. So over to Hasumati Ben right now. हेलो દીપ્તિ Yes. ગચમણે ક્વેશ્ચન જે આન્સર તું બહુ સારી રીતે ડને હે જોકોભાઈ પણ હકડો પોઈન્ટ તું બહુ સારો છે કે આગ લગે ત્યારે કૂવો ખોદેલા વનેતા અસાંજો જોકો એક્સપિરિયન્સ હે તે ટેબલ તે વેને અનમે આગ લગે કરતા મુકે લાગે તો કે અનમે વધારે હોમી હતા અંજલિની આગ અંકિત વધારે છે એટલેલા કરે અસા લોકો કે હી પોઈન્ટ જો બહુ જ સારો લગો સેકન્ડ પોઈન્ટ મુકે ઈ ચૂત છે ને કે ગુસ્સે વાળા આય અને કે ખબર વી પણ કડા વણનું ઈ ખબર નવી તો અસા કે બી ખબર પઈ કે વેર હેડા અચે ને ત્યારે અસી કાઉન્સિલર કે આ લોકો કે હલાયું વી હેવ સ્ટાર્ટેડ પણ પ્રિસાઇઝ હેડો નવો that was the point બહુ લાઈક થયો હાણે મુકે એકડો ક્વેશ્ચન आहे કે અસાંગે હેડા રીતે પેરેન્ટ્સ આવ્યા વા કે છોકરી કે જોકો છોકરો પસંદ हो ઈ पेरेंट्स के ही लगो थे कि असांजे स्टेटस में ना बरोबर इकोनॉमिकली रिलीजियस मणी रीते छोकरी के असी कन्विंस एटलो करे सग्या कि तू भजे ने लगन ना कहीश कारण के बहुत तकलीफ है सहेलो ना पण पेरेंट्स अने छोकरी के असी सेंटर ते कदा भी ना खड़े अची सग्या then that time how to deal See, I think this is a big problem. जो को generation gap पांचू કે જો કો ક્રાઇટેરિયા પેરેન્ટ્સ જા વેતા અને જો કો ક્રાઇટેરિયા છોકરે જા વેતા અનમે બહુ ગેપ વેતો that we see very commonly, especially with the young people. We know કે અનીજા hormones are very active. ઘણે વાર અની કે કોઈ ગમે વને, we know love is blind, પ્રેમે પેવને then they don't see કે उ religious criteria match થઈએ તા, economic criteria match થઈએ તા, ઈ મળે points they become very secondary and your feelings, your emotions, they become primary. Which points vadare important lage. Now, what we need to understand, I think, as parents, is that life finally u badak ji hai, u vyakti ji hai. And usually by the marriage age, they are 23, 24 or more than that. I think they are adult enough to know ke what is good, what is bad. As far as possible, I to definitely tell all parents ke अगर आंजो छोकरो छोकरी कोई व्यक्ति के सिलेक्ट किए आए ता आके आंजे संस्कार में अटलो कॉन्फिडेंस होणु खपे के ई राइट व्यक्ति के सिलेक्ट कई दो के कई. आई थिंक जोको आई ननपण थी आंजे छोकरे के संस्कार डनाया उनमें अटलो आंजे अंदर कॉन्फिडेंस होणु खपे एंड देन दैट विल हेल्प अ लॉट. अगेन इफ एट ऑल एडो लगे के बहु ज डिस्क्रिपेंसी आए, then what I would suggest is that first it is very important for the parents to hear out the child. See, any communication begins with listening. पाण मने ना बोले में बहु एक्सपर्ट होता, पण पाण कोई सोनेला करने तैयार नता हूँ. सोने जो के उ व्यक्ति आंजे छोकरे जी कोरो फीलिंग्स है, अंजा कोरो पॉइंट्स है, why is that person selecting that particular person? Understand it with an open mind. Parents जो open mind आउ बहु ओछो ने रियंती. અને જે સેટ ક્રાઇટેરિયા વેતા ક્લોઝ માઇન્ડ વેતો કે ના હી એટલે ન ઝલે, હી એટલે ન ઝલે. બટ એની કમ્યુનિકેશન में પહેલા ટ્રાય એન્ડ અન્ડરસ્ટેન્ડ ધ ચાઇલ્ડ, કીપ યોર માઇન્ડ ઓપન. અંજા જોકો પોઈન્ટ્સ અહીં that you try and understand and then take a decision. Another thing કે according to me personally I feel કે economic issues के उवे तो I think your child, boy के girl, you should be confident enough કે મુજો child જ पंजो फ्यूचर पंजो करियर मैनेज करे गंदो के भले हैवर इकोनॉमिकली दे मे नॉट बी स्ट्रॉन्ग बट बोय जेना मले ने पंजो फ्यूचर करे ज गंदा. अटलो कॉन्फिडेंस, अटलो आई एज्युकेशन, अटलो टाइप जी ट्रेनिंग आंजे बाळक के द्यो के दे विल बी एबल टू क्रिएट देयर फ्यूचर. They don't need to survive on anybody else's finances. So I think keeping all these points in mind, I think parents agar thodik vadare understanding vatainda so that will help in the candidate selecting the right person, going ahead in life. And obviously we as parents are always there even if something goes wrong, but
rather than distancing yourself from the child કે આથી આંજો બાળક જ દૂર થેવને કે આંજા રિલેશન ખરાબ થેવને કે બાળક કેળો લગે કે મુજે પેરેન્ટ્સ જો કે મો પણ ના નેણું ઓન લેવલ તે પોજે કરતા ઇટ ઇઝ બેટર ટુ કોમ્પ્રોમાઇઝ એડજસ્ટ એન્ડ ગો વિથ ધ પર્સન જેના લગન જે કે કેણાઈ ઓન જે ડિસિઝન સાથે વણનું વધારે જરૂરી. થેન્ક યુ દીપ્તિ. બ્યો તો થોડોક આન્સર તું ડેડ અને કે ઘણીવાર પસંદ કરે મેં આટલો મને ટાઈમ યુવક યુવતી હલાયેલા અહીંયા હતા કે પેરેન્ટ્સે મગજ મેં આણે અહીંથી હતો કે ના વાત નરીબો તો કેટલી મને એજ હલેવંદી તો ઈ ઇશ્યુ કે બી સારી રીતે તું ખાય પણ આના બ્યો કી વે તો કારણ કે ઈ ઇશ્યુ બી અસા કે ગચ અચે તું છોકરે આકડી વસ્તુ આવું ચા કે આઈ થિંક એવરી મેરેજ મેં આકે એડજસ્ટમેન્ટ્સ કેણા જ ખપેતા બહુ વધારે ટાઈમ ટુ સિલેક્ટ કેન્ડિડેટ કઢે મેં કી મતલબ નહીં. You want to call કે all of them are equally bad or all of them are equally good. જો કોઈ બી કેન્ડિડેટ સંગે મળેવા રહ્યું એટલે આઈ થિંક અમુક ક્રાઇટેરિયા યસ યુ હેવ ટુ બી પર્ટિક્યુલર કે આકે હન ટાઈપ જો વધારે ખપે તો નહીં બટ એઝ આઈ સેડ કે બ કે ત્રે ક્રાઇટેરિયા એડા હોણા ખપે કે વેર યુ આર વેરી પર્ટિક્યુલર કે હી મૂકે નહીં જ હલે હડા બટ ઓલ ઓફ ધી અધર્સ આઈ થિંક ઇટ ઇઝ ઓકે. We have to be very adjustable. We have to compromise because even if anja made criteria match thinda na te pothia bhi aake adjust karnu જ ખપે વારો હોય તે પોઠિયા બી આકે ચેન્જ થીણું જ ખપે વારો હોય. So I think it is important અને જેટલી in that sense જેટલી young age anja marriage થે બને I'm not saying young doesn't mean less than 20 but rather than going to 30-35 it is better to get married at 23-25 because આંજો માઇન્ડ આંજો નેચર આંજી પર્સનાલિટી એડજસ્ટ થયેલા કરીને તૈયાર હે જી એજ વધતી વને તી પણ વધારે ને વધારે રિજિડ થીંદા વનું કે હાણે મૂકે હેડો જ હલે હાણે હી ન હલે હાણે હું ન હલે કારણ કે ઉંમર સાથે પાંજી રિજિડિટી વધતી વને એટલે જેટલી યંગ એજે મેરેજ થે વને ઉ ઇઝ ઓલવેઝ ગોઈંગ ટુ બી મોર પ્રેફરેબલ rather than wait and think કે ના હી હજી અન કરતા મૂકે બેટર મળદો હજી મૂકે અન કરતા બેટર મળદો અન કરતા આઈ વિલ મેરી मुझा बेस minimum criteria and I will make the marriage better. Have confidence in yourself that you can make the marriage better, you can make the family better, you can show so much love and affection that everything will turn out smooth. I think that confidence every candidate should have in him or her and that will really help. Sorry to interrupt you, Dipti. Can it be the conversation in Gujarati? So that Kachi little bit we avoid it because there are many others also have joined. Sure. Thank you so much. અને બીજું અમને મોટો પ્રોબ્લેમ છે જેમની ઇન્કમ યુવકની 40,000 થી નીચે છે એ અને સેકન્ડ ડોંબીવલી નાના સોપાલા and these two are the hot list in our then how to negotiate in on this thing so we can convey to the candidates. See again I feel ke income ochi hoye I would always suggest ke haveno je jamano che whether I don't know if everybody will agree with me પણ હવેના જમાનામાં I very strongly believe કે છોકરો અને છોકરી બેવની income હોવી જોઈએ. It should be a double income because the kind of lifestyle we are expecting હવે આપણને બધાને AC is no more a luxury, it is a necessity. એટલે એવી રીતે ઘણી બધી લક્ઝરીઝ નેસેસિટી બની ગઈ છે ને જે ટાઈપની લાઈફસ્ટાઈલ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ આપણે એક્સપેક્ટ કરીએ છીએ એમાં બોથ બોય એન્ડ ધ ગર્લ શુડ બી વર્કિંગ સો દેટ ધ ઇન્કમ ઇઝ ડબલ એટલે ઈ 40,000 ના નીચે હોય તો બી જ્યારે ડબલ થશે તો ડેફિનેટલી દેટ વિલ બી અ મચ હાયર ઇન્કમ દેન અ સિંગલ ઇન્કમ સો દેટ ઇઝ આઈ થિંક વન થિંગ વિચ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. I very strongly believe કે ઈ બે જણા જો સરખી રીતે પોતાનો ફ્યુચર પ્લાન કરશે અને સરખી રીતે વર્ક કરશે તો ડોંબીવલી અને નાલા સોપારાથી વરલી પણ પહોંચી જ જશે. એટલે I very strongly believe that they need to plan, they need to work hard અને ઈ એક તૈયારી હોવી જોઈએ. સમવેર I feel કે એક આઈડિયા એવો હોય છે કે લગ્ન કરીને મજા કરશું, લગ્ન કરી લીધા એટલે હવે બધું આમ રેડીમેડ મળી જશે. તો આઈ થિંક ઈ આઈડિયા ન હોવો જોઈએ. લગ્ન ઈ તમારી લાઈફના સ્ટ્રગલ, તમને સ્ટ્રગલ કેવો તો સ્ટ્રગલ અને એન્જોયમેન્ટ કેવો તો એન્જોયમેન્ટ, ઈ નેક્સ્ટ સ્ટેપ છે અને તમારે હાર્ડવર્ક તો આખી લાઈફ કરવાનું છે. તમે મુકેશ અંબાણીનું સ્કેડ્યુલ જોશો ને તો પણ ઈ કદાચ આપણા કરતા વધારે બિઝી હશે. એટલે ઈ એક આઈડિયા કે હાર્ડવર્ક ક્યારે બી આપણે બંધ કરી શકશું, સ્ટોપ કરી શકશું, આઈ થિંક ધેટ આઈડિયા શુડ કમ્પ્લીટલી ગેટ આઉટ ઓફ એવરીબડીઝ માઇન્ડ. અને જો ઈ થઈ જશે
તો આઈ થિંક વેધર ઇટ ઇઝ ડોંબિવલી નાલાસોપારા ઓર ઇન્કમ ઇઝ લેસ, ઇફ આપણા અંદર ઈ પાત્રતા હશે, આપણા અંદર ઈ ક્વોલિટીઝ ઓફ હાર્ડ વર્ક હશે, તો આઈ થિંક વી કેન ગો એનીવેર એન્ડ આઈ ડોન્ટ થિંક દેર શુડ બી એની પ્રોબ્લેમ. થેન્ક યુ. બહુ સરસ રીતે આન્સર અને આશા કે કન્વિન્સ કરેલા કરે. અને સેકન્ડ તું પોઈન્ટ છે ને 6 મંથ પોઠિયા રિવ્યુ કયો, that was also a good point that we can convey it. હાણે એકડો લાસ્ટ ક્વેશ્ચન ગાણે બે મળે ગચ ક્વેશ્ચન નહીં છોકરીએ કે પૂછી જોવાય કે આલ્કોહોલ સિગરેટ સે ઈ મળે જો અસી કેડી રીતે એની ક્યાંથી આન્સર ગણવું અને હાઉ ટુ પુટ ઇટ. અને બ્યો અને કે લિટલ એવરીબડી ઇઝ નાઉ ટેકિંગ, તો એ જો કો હોટ સ્પોટ તે રખે તા, it's okay or convince what we can do it. Right. So as I said in my talk કે આપણી વસ્તુ, એક વસ્તુ જે આપણે સમજવાની છે કે honesty is the best policy. આપણા સમાજમાં ઘણીવાર મેં જોયું છે કે બધું છુપાવવાની કોશિશ કરે, જે વીક પોઈન્ટ્સ હોય કે જે આમ લાગે કે હવે આ વસ્તુ ખરાબ લાગશે કે સામેવાળાને નહીં ગમશે, તો એ છુપાવવાની ટ્રાય કરે. Let us understand કે interview, meeting or just marriage is not, that is not the end point, that is the beginning point. અને તમારી જર્ની એકચ્યુઅલી ત્યાંથી શરૂ થાય છે, એ એન્ડ ઓફ ધ જર્ની નથી. અને જો તમે તમારી જર્નીની શરૂઆત જ અવિશ્વાસ ઉપર કરશો, ઓછા ટ્રસ્ટ ઉપર કરશો, તો યુ આર રિયલી આસ્કિંગ ફોર ટ્રબલ. સો ઓનેસ્ટી ઇઝ ધ બેસ્ટ પોલિસી. બને એટલું તમે સાચું બોલો, જે તમારી વીકનેસીસ હોય એને રિવીલ કરો. Another example I will give you in this. આ ઘણીવાર હું આ એક્ઝામ્પલ આપું છું જે મારી પાસે આવતા હોય છે એમને, કે બે પ્રોફેશનલ કોર્સીસ છે, એક છે મેડિકલ અને એક છે સીએ, રાઈટ? મેડિકલમાં એન્ટ્રી કરવી બહુ ડિફિકલ્ટ છે. તમારે નીટ એક્ઝામ આપવી પડે, 12th સ્ટાન્ડર્ડમાં બહુ ભણવું પડે, બહુ મહેનત કરવી પડે. મેડિકલમાં એકવાર તમે એન્ટર થઈ ગયા ને પછી પાસ આઉટ થવું બહુ ઇઝી છે. વેરે સીએમાં શું છે કે એન્ટ્રી બહુ ઇઝી છે, તમારે ખાલી એક સીપીટી આપવાની હોય છે, જનરલી એવરીબડી ગેટ્સ થ્રુ, એટલે તમે સીએમાં ઘૂસી બહુ જલ્દી જાઓ, ઇઝીલી ઘૂસી જાઓ, પણ બહાર નીકળવું બહુ ડિફિકલ્ટ છે, રાઈટ? ઓનલી 3% રિઝલ્ટ. ગુડ ઓબ્ઝર્વેશન. રાઈટ. So I always tell કે keep marriage as a medical course, don't keep it as a CA course. Okay, કે ભલે તમારા વીકનેસીસના કારણે થોડોક સમય લાગી જાય તમને કોઈ કેન્ડિડેટ મળતા, બટ છુપાવો નહીં, મિસટ્રસ્ટ, ડિસઓનેસ્ટી ઉપર તમારી રિલેશનશિપ નહીં તૈયાર કરો. જે સાચું હોય એ ઓપનલી કયો, અને તમારી જર્ની વિલ બી લાઈક અ મેડિકલ કોર્સ કે તમને એન્ડ સુધી પહોંચવાનું બહુ ઇઝી થઈ જશે. Whereas if you hide, if you don't tell the truth, તો તમે સીએ ની જેમ અટકી જશો, પછી 20 attempt આપશો, 25 attempt આપશો, પણ પાસ થવાનું ડિફિકલ્ટ થઈ જશે. So let's not do that. Yeah, so I think about alcohol, about smoking, I think આપણા સમાજમાં બી જેમ એજ્યુકેશન વધી રહ્યું છે, આપણે કોર્પોરેટ ઓફિસીસમાં બધા વર્ક કરવા લાગ્યા છે, મલ્ટીનેશનલ કંપનીઝમાં વર્ક કરવા લાગ્યા છે, બીજા સમાજો સાથે આપણો વધારે ઇન્ટરેક્શન થવા લાગ્યું છે, અને જનરલી ઇન ધ વર્લ્ડ અક્રોસ આઈ થિંક alcohol, smoking, they have all become, whether we like it or we don't like it, they બધા હવે નોર્મ્સ થઈ ગયા છે. નો પાર્ટી હેપન્સ વિધાઉટ આલ્કોહોલ, એટલે અમુક વસ્તુઓ નોર્મ થઈ ગઈ છે. તો આપણો માઇન્ડ આપણે થોડોક ઓપન રાખવો જ પડશે આ બધી વસ્તુ માટે. આઈ એમ નોટ ફોર ઇટ, આઈ એમ વેરી મચ અગેન્સ્ટ ઇટ, બટ એટ ધ સેમ ટાઈમ જે રિયાલિટી છે એનાથી આપણે ભાગી નથી શકતા. સો ઓકેઝનલ આલ્કોહોલ, ઓકેઝનલ સ્મોકિંગ, somewhere if it is okay with you as a candidate, try to keep your mind open. That is what I would say, ke keep your mind open. I am not absolutely not advocating it, but at the same time je reality છે એને થોડું accept કરવું જરૂરી છે. Second thing ke I think one more point in this which is again a tricky thing is the past relationships. જ્યારે આ alcohol smoking આવે છે ત્યાં એક past relationships નો બહુ મોટો point આવી જતો હોય છે. અગેન ઇન ધીસ જે સવાલ તમે પૂછશો પહેલા તમારા બી જવાબ રેડી હોવા જોઈએ, તમે બી ઓપન હોવા જુઓ એ બધું ડિસ્કસ કરવા માટે, તો જ સવાલ પૂછજો. જો તમને એમ લાગે કે મારા પોઈન્ટ્સ હું નથી રિવીલ કરવા માંગતો તો પૂછવાનું પણ તમે નહીં રાખતા. અને આઈ થિંક અગેન જસ્ટ એઝ alcohol and smoking, we need to accept that this is the world where everybody has a past. Almost everybody will have some kind of a crush, some kind of a relationship in the past. As an individual, તમે પોતે પહેલા જજ કરો કે તમે completely move on થયા છો કે. That is very important. Having a past, I don't think is a problem, but have you moved on completely? Another જે મેં કીધું હતું કે તમને જ્યારે જરૂર પડે તો કાઉન્સિલરની હેલ્પ લેજો. જો તમને એવું લાગે કે તમે મૂવ ઓન નથી થયા, તમે આગળ નથી વધ્યા એ રિલેશનશિપમાંથી, તો પ્લીઝ seek the help of a counselor.
get out of your previous relationship and then only get into a new relationship. Don't carry the burden or the baggage of your previous relationship into the marriage. So I think that is a very, very important point that I want to make. કે past હોય એમાં I think now it is very acceptable in today's generation. આપણા સમાજમાં પણ હવે એ બહુ common થઈ ગયું છે. But at the same time, keep it as past. You should have moved on completely emotionally અને પછી enter into marriage. You can ask about past relationships, but again, તમારા relationships reveal કરવા માટે તમે open હોવા જુઓ, તો જ તમે પૂછજો. અને જે સામેથી જવાબ મળે ઈ accept કરવાની પણ તમારી તૈયારી હોવી જોઈએ. પછી ઈ વસ્તુ ઘણા, I mean, I have seen cases where એકવાર કોઈકે તમને કહી દીધું કે હા પાસ્ટમાં મારો એક બોયફ્રેન્ડ હતો, પછી આખી લાઈફ તમે એ જ વિચાર કરતા રહ્યો કે અરે આ એનો બોયફ્રેન્ડ હતો, હવે એની સાથે વાત તો નથી કરી રહી ને, એનો બોયફ્રેન્ડ હતો એની સાથે વાત તો નથી કરી રહી ને, ઘડી ઘડી તમે શક કરો. જો એવો તમારો સ્વભાવ હોય તો પ્લીઝ ડોન્ટ આસ્ક અબાઉટ ધ પાસ્ટ. સો તમારો સ્વભાવ કેવો છે, તમે ઈ વસ્તુને કેવી રીતે ડાયજેસ્ટ કરી શકવાના છો, એના ઉપરથી તમે જજ કરો કે તમારે કયા સવાલ પૂછવા, વેધર ઇટ ઇઝ આલ્કોહોલ, સ્મોકિંગ, પાસ્ટ રિલેશનશિપ્સ, જે બી એવા ટ્રિકી ક્વેશ્ચન્સ, ટ્રિકી પોઈન્ટ્સ હોય, એમાં યુ શો યોર મેચ્યોરિટી, અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ ધેન ગો હેડ. થેન્ક યુ દીપ્તિ, બહુ સારી રીતે છે. અને મેડિકલ અને સીએ ઇટ્સ વેરી નાઇસ ટુ એક્સપ્લેન, સો અન્ડરસ્ટેન્ડ વેરી નાઇસલી. થેન્ક યુ. Chandrika, I send the mic to the Chandrika. Yeah. Thank you so much, Hasumati Ben. Now we have Prerna Grogri here. So she'll also has some couple of questions. So over to Prerna. You can ask all your questions right now. And then we move on to all the chat questions, okay? One by one. Yeah. I don't mind. We can take up first the questions that we have in chat because we have many questions first. And it's been for a while, so we can address them first. It's okay. Okay, no problem. So can we move those questions first? Okay. So you say one question, you read out. Read out one question in the chat box. Then others I will read out. Yeah. Okay, Yeah. I'll start from the very first question. Yeah. No problem. That we have. These days, CT app is most trending. Any options on this process? How to exactly have a selection process from CT app? Then second question is what should be age gap considered? And third is there are many misunderstanding for career related questions. How to handle these? These are the first three questions. Okay, fine. Okay. I think CT app, I think if somebody else can answer because I am not too well versed with this app. So if somebody, I don't know, Chandrika Ben, anje committee mein thi koi answer kare sake to I'll be happier. I think Hasumati Ben. Ever અસા લોકો જે મધ્યસ્થી में લગભગ લાસ્ટ ગુજરાતી. હા Hasumati Ben, સોરી ગુજરાતી. હા, અમે હમણાં છેવડા મધ્યસ્થીમાં બેસીએ છીએ. લગભગ છેલ્લા 10 જેટલા કેસ આવ્યા છે. તરલાબેન સાચી વાત છે ને, બધા સિટી વાળા જ હતા. એટલે ઇટ ઇઝ નોટ લાઈક ધેટ કે ઇટ ઇઝ ઓકે. જસ્ટ યુ હેવ ટુ સી. એમના દીપ્તિ આપણને કીધું કે રિસોર્સિસ ને યુઝ કરીને પૂછો. સિટી એપમાંથી જે મળે છે એ 100% સાચું છે, એના લીધે થયું છે, એટલે સિટી સાથે કોઈ કનેક્શન નથી. તમે કેવી રીતે એને જજ કર્યું ને તમે ઇન્ટરવ્યુ આપ્યું એના ઉપર આખું ડિપેન્ડ છે. Okay. I think the next question you said was the age gap. Yeah. Right. So as I said કે age જેટલી ક્લોઝ હશે એટલું બેટર છે. એકબીજાને ઈ સિમિલર એજ હોવી જોઈએ. જેટલો એજ ગેપ વધારે હશે એટલું વિચાર શ્રેણીમાં ફરક હોય છે. પહેલા તો આપણને એવું લાગતું કે પેરેન્ટ્સ અને ચાઇલ્ડની વચ્ચે જનરેશન ગેપ છે, પણ હવે તો તમે મારાથી 10 વર્ષ નાના કઝિન્સ છે મારા, એ લોકો સાથે પણ મને જનરેશન ગેપ લાગે છે, અને 5 વર્ષ નાના કઝિન્સ છે એ લોકો સાથે પણ જનરેશન ગેપ લાગે છે. એટલે વર્લ્ડ એટલું ફાસ્ટ મૂવ ઓન થઈ રહ્યું છે, એટલી બધી એડવાન્સીસ થઈ રહી છે કે જેટલું ગેપ ઓછું હશે that will be better. I normally suggest a gap of not more than 3 years. That is on an average, I'm saying. There is no hard and fast on this. Gap should not be more than 3 years. છોકરો મોટો હોય કે છોકરી મોટી હોય એમાં કઈ બહુ ફરક નથી પડતો. Closer that they are in terms of age, I think the better it is. I don't remember the last question. Yeah, there are many misunderstandings for career related questions. How to handle this?
I will how give to you handle a their few meeting, yeah. points. I will give you a few points. પણ આ બહુ વાસ્ટ ટોપિક છે એટલે કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન હશે તો I'll be happier to answer. હું એક few points તમને કહું છું. જેમ મેં પહેલા કહ્યું કે જે રીતે આપણી સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ વધી રહ્યું છે, I think both boy and girl are working. That is always better these days. હવે આમાં સૌથી મોટો પ્રશ્ન એ આવે છે કે જે પેરેન્ટ્સ છે, સ્પેશિયલી બોયઝ સાઈડના પેરેન્ટ્સ છે, એમની અપેક્ષાઓ જે હોય છે એ ખૂબ વચ્ચે આવી જાય છે. એમની અપેક્ષા હોય છે કે just right now I had a discussion some time back with somebody. તો એ કે અમને ગરમ રોટલી ખવડાવવા વાળું કોઈ નથી હોતું, બહુ કામ પર વહી જાય છે, તો અમારે શું ઠંડી રોટલી જ ખાવાની, એટલે આ ટાઈપની ઘણી બધી અપેક્ષાઓ જે હોય છે જોઈન્ટ ફેમિલી કે ફેમિલી મેમ્બર્સની, I think they come in the way of this career. અને ઈ અન્ડરસ્ટેન્ડિંગ જો ફેમિલી મેમ્બર્સમાં હશે તો I think કે that will help a lot. I think જે આજકાલના પેરેન્ટ્સ છે બધા હેલ્ધી હોય છે, most of them. Usually they are 65, at the most 70 by the time their children get married. તો ઈ તમે હેલ્ધી હો છો, તમારી 4 રોટલી તો તમે કરી જ શકો, તમારી પોતાની તમે કરી જ શકો છો, and I think તમે એક્ટિવ રહેશો તો obviously it will be more helpful to you also. એટલે I believe that the ideal thing is that both the boy and the girl should have a career, both should be earning, but it has to be flexible. તમારે અંદર એ અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ કે બાળકો હોય આવે તો એ રીતે ક્યારે કેવી રીતે કોણ મેનેજ કરશે, કોણ પોતાના કરિયરમાં થોડું કોમ્પ્રોમાઇઝ કરશે, થોડું એડજસ્ટ કરશે. એટલે ઈ બધી જવાબદારી દાદા દાદી ઉપર કે એક્સટેન્ડેડ ફેમિલી પર ન નખાય. એટલે ઈ જવાબદારી તો છોકરા છોકરીની જ રહેવાની કે એમને જે બાળક આવે એને મોટો કરવો, એને ઉછેરવો. કારણ કે ઈ પણ ઘણીવાર એવું ડિમાન્ડિંગ થઈ જાય કે હું દાદી સરખી તે નેરીએ નતા, ફોન કરે ને હી ખારાયા હજી નાય ખારાયા કે કોલા ટીવી નેરેલા ડ્યોતા, that kind of commanding attitude from the mother comes on the dadi, so that can create problems. એટલે ઈ અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ કે જે જવાબદારીઓ છે એ બધી તમારી જ છે, કરિયર સાથે ઈ મેનેજ કરવું જરૂરી છે અને ઈ અમુક સ્કિલ્સ આપણે શીખવા જરૂરી છે. If necessary, take help. I always say take help. You can have some maid, you can have a baby sitting kind of a service to take care of the children if your family members are not capable. And if your family members are agreeing to take care of the children, be very kind to them, be very understanding and work together as a family. એટલે આ understanding હોય તો I think 2 careers are very good. Both the boy and the girl should have a career, should be earning and should have an income. પણ આ understanding ન હોય, અમુક rigid ideas હોય, તો then of course the options will be different. એટલે as I said in the beginning કે general આમાં બહુ ઓછું હોય છે, everything is very unique to that particular candidate or that particular family. એટલે કોઈ typical unique questions या particular questions હોય career લઈને તો I will answer, but general understanding is what I gave you just now. Yeah. There is one more question which is come. આજે છોકરી એડજસ્ટ કરવા તૈયાર હોય છે પણ એમની મમ્મી એને એડજસ્ટ કરવા નથી આપતી. They have given an example also. Okay. So yeah, I also have a lot of experience. આમાં ઘણા અમારી પાસે cases આવતા હોય છે કે જ્યાં થતું હોય છે. I think again I would say the same thing કે જે candidates છે હવે જે છોકરો કે છોકરી જેના marriage થયા છે, they are capable, they are smart, they should be allowed to handle their issues by themselves. Parents ભલે હું કદાચ તમને જૂનવાણી લાગું પણ I would definitely suggest કે જે આપણા પહેલાનું હતું કે અમે છોકરીના ઘરનું પાણી પણ ના પીએ, તો ઈ લેવલનું થોડુંક અન્ડરસ્ટેન્ડિંગ I think is very important. At the same time તમારી દીકરીને definitely give that confidence કે જો તને તકલીફ હોય તો please come and talk to us, we will take care of it. બટ રોજ ફોન કરીને આજે શું બનાવ્યું છે, આજે આમ કેમ કર્યું, આજે તારી સાસુ ક્યાં ગયા, અરે તું કેમ ન ગઈ, ઈ ફંક્શનમાં કેમ સાસુ ગયા, હવે તારે જવું જોઈએ, આ બધી સલાહો મને નથી લાગતું કે આપણા યંગર જનરેશનને જરૂર છે. અને આપણે એમના સંસારમાંથી એઝ ગર્લ્સ પેરેન્ટ્સ જેટલા દૂર રહેશું I think that is good. સારા પ્રસંગ હોય બધા હળી મળીને લંચ સાથે કરો, ડિનર સાથે કરો, સારા સેલિબ્રેશન કરો. I think I'm very good and happy about it. But interference does not help. It only creates problems. Especially for the girl, you are kind of making her a sandwich between that family's cultural values and your cultural values.
ફોકસ. એટલે એની ચટણી નહીં બનાવો, એની પીસીને નહીં પીસી નાખો. ઇટ્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એમના મેરેજને સારી રીતે આગળ વધવા દો. ઇવન ઇફ આઈ સજેસ્ટ વેરી સ્ટ્રોંગલી કે જો તમારી દીકરી તમારી પાસે કોઈ પ્રોબ્લેમ સાથે આવે તો ટ્રાય એન્ડ અન્ડરસ્ટેન્ડ ધ સિચ્યુએશન ઇન અ ન્યુટ્રલ વે, કે મારી દીકરીની ભૂલ હોય જ ના શકે એ રીતે બાયસ્ડ માઇન્ડથી નહીં, પણ વડીલ તરીકે ન્યુટ્રલી સિચ્યુએશનને સમજો અને કોને ક્યાં ઇમ્પ્રુવ થઈ શકાય એ સલાહ બહુ ન્યુટ્રલી આપો, રાધર દેન કે હું છોકરીવાળા છું તો હું છોકરીનો જ પક્ષ લઈશ, કે અમે છોકરાવાળા છે તો છોકરાનો જ પક્ષ લેશું. એવું કરવા કરતે તમે વડીલ છો, તમે જજ છો, એ ભૂમિકા નિભાવો. તો આઈ થિંક દેટ વિલ હેલ્પ. બટ યસ, ડેફિનેટલી ધ ગર્લ્સ પેરેન્ટ્સ આઈ વુડ શ્યોરલી સજેસ્ટ કે થોડોક ડિસ્ટન્સ રાખો, સારા ઓકેઝન પર મળો, તમારા વેવાઈને ઘરે બોલાવો જમવા માટે, સાથે ફરવા જાઓ. આઈ એમ વેરી હેપી વિથ ધેટ. બટ દીકરી સાથે ઈ અમુક વસ્તુઓમાં ડિસ્ટન્સ રાખો. ડોન્ટ ઇન્ટરફિયર, લેટ હર લીવ હર લાઈફ એન્ડ લેટ હર ગેટ એડજસ્ટેડ, બીકમ અ પાર્ટ ઓફ ધી ગ્રૂમ્સ ફેમિલી. That's great. That's really nice. બહુ વખત એવું બનતું હોય છે કે બધું બરાબર છે પરંતુ ઉંમરની અંતર છે અથવા રહેઠાણની પસંદગી નથી, તો શું કરવું? નહીં, રહેઠાણની પસંદગી નથી એટલે આઈ ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ. એટલે ઘાટકોપરની છોકરી છે તો એને ઘાટકોપરમાં જ સાસરું જોઈએ છે એ ટાઈપ? એટલે બહુ વખત એવું બનતું હોય છે કે બધું બરાબર છે પરંતુ ઉંમરનો અંતર છે અથવા રહેઠાણની પસંદગી નથી, તો શું કરવું? પ્રોબેબલી ધેટ ઇઝ ઓન્લી ધ કેસ કે એમને જગ્યા પસંદ નથી. પ્રોબેબલી ધેટ કેન બી ધ થિંગ. રાઈટ. ઓકે. સો ઉંમરમાં કેટલો ગેપ છે દેટ વિલ બી ઇમ્પોર્ટન્ટ. અને સેકન્ડ કે ઉંમર બી આઈ નોર્મલી સે કે એ વ્યક્તિની મેન્ટલ એજ તમે પારખો, નોટ ધ ફિઝિકલ એજ. મેન્ટલ એજ પારખવી ડિફિકલ્ટ છે એટલે આપણે ફિઝિકલ એજ પ્રમાણે જઈએ. પણ ઘણીવાર એવું હોય છે કે મેન્ટલી, સ્પેશિયલી ઇન ગર્લ્સ યુ સી કે ફિઝિકલી એ લોકોની એજ ભલે નાની હોય પણ મેન્ટલ મેચ્યોરિટી કમ્પેર ટુ બોયઝ વધારે આવી જતી હોય છે. એવું અમુક કેસીસમાં આપણે જોતા હોઈએ છીએ. એટલે જો મેન્ટલી મેચ થતું હોય, થિંકિંગ મેચ થતી હોય, શોખ મેચ થતા હોય, મેન્ટલી તમે એકબીજાને કનેક્ટ થઈ શકતા હો તો ફિઝિકલ એજ ગેપ ઇઝ નોટ વેરી ઇમ્પોર્ટન્ટ. રહેઠાણની પસંદગી તો મેં જ્યારે પહેલા કીધું એ રીતે કે જો તમારામાં કેપેસિટી હશે તો તમે ડોંબિવલીથી વરલી બી પહોંચી શકશો. તો આઈ ડોન્ટ થિંક અગેન દેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. I think these points, personally, I would suggest કે they should be lower down on your list કે જ્યાં તમે negotiate કરી શકો. આ એવા પોઈન્ટ્સ નથી કે જ્યાં તમે negotiate ના કરી શકો. એટલે ત્યાં એડજસ્ટમેન્ટ કરવામાં મારા હિસાબે વાંધો નથી. ઓફકોર્સ યુનિક બધાની પોતાની ચોઇસ હોય, બટ એઝ એન એક્સપર્ટ એન્ડ એઝ અ પર્સન હુ હેઝ ટુ મચ એક્સપિરિયન્સ ઇન ધીઝ કેસીસ, આઈ વુડ સજેસ્ટ કે ધીઝ આર પોઈન્ટ્સ વેર યુ કેન નેગોશિએટ, યુ કેન એડજસ્ટ. જો બીજા બધા પોઈન્ટ્સ તમારા મેચ થતા હોય તો આઈ વુડ ડેફિનેટલી સજેસ્ટ ટુ ગો અહેડ. બરાબર. Great. There is one more question which says that ઘણી વખત કન્યા પક્ષ તરફથી બાયોડેટા મંગાવે છે પણ એમની બાયોડેટા મોકલાવતા નથી અને હા કે ના નો જવાબ પણ નથી આપતા. આઈ થિંક અગેન આ પણ એક બહુ ઇન્ડિવિજ્યુઅલ થિંગ છે. બધા ફેમિલીઝ એક સરખા નથી હોતા. અને જે રીતે આપણે કોઈ પણ ઇન્ટરેક્શન કોઈ સાથે બી કરતા હોઈએ, તમારા પાડોશી બી હશે તો કોઈક પાડોશી સાથે તમારું સારું ફાવશે, બીજા સાથે નહીં ફાવશે. તો એવી રીતે અમુક એવા ખાટા એક્સપિરિયન્સ કે અમુક એવા થોડાક નેગેટિવ એક્સપિરિયન્સ આપણે આ ટાઈપનું કામ કરતા હોય એમાં થવાના છે. આઈ થિંક વી શુડ બી ઓકે વિથ ઇટ. તમે હા કે નાના જવાબ માટે ડાયરેક્ટલી કોલ કરીને બી પૂછી શકો છો કે તમારો શું જવાબ છે. બટ યુઝ્યુઅલી તમે સામેથી એ લોકો જવાબ ન આપે તો એટલી આપણે સમજતા હોઈએ કે એનો મતલબ ના છે. ઇફ દે વર ઇન્ટરેસ્ટેડ they would have called. So I think just take it that much and move ahead. આમાં બહુ વિચાર કરવા જેવું નથી અને move on. Yeah, that's true. ઘણી વખત 2-3 મીટિંગ થાય છે પરંતુ હા કે નાનો જવાબ નથી આપતા. Again is the same thing what you said prior. Correct. એટલે મીટિંગ થાય તો obviously you can always ask કે હવે next step શું કરવું છે. હા કે નાનો જવાબ છે કે હજી કોઈ મીટિંગ કરવી છે કે વોટ ઇટ ઇઝ, ઈ તમે વધારે આઈ થિંક પ્રેશરથી પૂછી શકો. મીટિંગ્સ થયું હોય તો, ફક્ત બાયોડેટા એક્સચેન્જ થયું હોય તો ઓબ્વિયસ છે કે એટલું પ્રેશર તમે ના નાખી શકો. બટ યસ, એઝ આઈ સેડ કે હવે આમાં હા કે નાનો જવાબ નથી આવતો તો ઈ પણ એક આપણી માટે પોઈન્ટ છે સામેવાળી વ્યક્તિને પરખવા માટે કે જવાબ આપવામાં પણ જો એમનું માઇન્ડ સેટ નથી તો આપણે શું સમજવું એ લોકોના બારામાં, નોટ અબાઉટ ધ જવાબ, બટ ધેમ એઝ અ ફેમિલી એન્ડ ધેન ટેક અવર ડિસિઝન ઓન ધેટ.
ઓકે, એક પ્રશ્ન એકદમ ઓલું લાગે છે એકદમ. કોઈ પણ ના છોકરો કે છોકરી હોય પણ કોઈને પણ ફિઝિકલ તકલીફ હોય પણ મા બાપ જણાવતા નથી, પણ પછી 2 વર્ષ પછી ખબર પડે એમના બંનેની જિંદગી પણ ખરાબ થાય છે, પ્લસ 4 જિંદગી ખરાબ થાય છે. ત્યારથી વિખવાદ શરૂ થઈ જાય છે અને પૂછ્યું છે, જવાબ મળ્યો છે, એટલે એમને કહેવાનું નથી લાગતું. અચ્છા, it's already, you have already answered. Okay, they're just messaged. Yeah, only So one that's thing great. that I would like to add in this is that as I said કે honesty is the best policy. જેટલું તમે Okay, fine. openly કહી શકો, that is good. But also કે I always say કે ઘણીવાર મેરેજ પછી અમુક વસ્તુ ખબર પડે તો આપણે સપોઝ કે સે ફોર એક્ઝામ્પલ કોઈને કોઈ બીમારી મેરેજ પછી જ એકચ્યુઅલી થઈ હોય તો તમે શું કરશો? ઓકે, સે ફોર એક્ઝામ્પલ કોઈને થાઇરોઇડ પ્રોબ્લેમ છે, કોઈ છોકરીને થાઇરોઇડનો પ્રોબ્લેમ છે. હવે એ મેરેજ પહેલા પણ હોઈ શકે ને મેરેજ પછી પણ થઈ શકે. મેરેજ પહેલા હોય ને એમને ન જણાવ્યું તમને, એ રોંગ કર્યું છે. આઈ કમ્પ્લીટલી અગ્રી વિથ ઇટ. બટ એટ ધ સેમ ટાઈમ જો રિયલમાં એ પ્રોબ્લેમ મેરેજ પછી જ થાય તો તમે શું કરશો? યુ વિલ એક્સેપ્ટ, ઇઝન્ટ ઇટ? સો આઈ થિંક અમુક પોઈન્ટ્સમાં આપણો માઇન્ડ ખુલ્લો રાખશું, આપણે એડજસ્ટમેન્ટ કરવા રેડી હશું. આપણે બધા જૈન છીએ, આપણી કર્મ થિયરી પર આપણો વિશ્વાસ છે, તો એ એક આધ્યાત્મિક રીતે પણ આપણે વિચાર કરશું. તો મારા હિસાબે અમુક પોઈન્ટ છે ને ક્યારેક આપણે ઈગો ઉપર લઈ લેતા હોઈએ છીએ ને એના કારણે પ્રોબ્લેમ થઈ જતા હોય છે. એ પોઈન્ટ્સ એટલા ઇમ્પોર્ટન્ટ કે એટલા પ્રોબ્લેમેટિક નથી હોતા. કે કોઈક બીમારી છે તો એ છે, હવે એની ટ્રીટમેન્ટ છે. મેડિકલ સાયન્સ એટલું આગળ વધી ગયું છે કે બધી વસ્તુની ટ્રીટમેન્ટ છે. એ પોઈન્ટ એટલો ઇમ્પોર્ટન્ટ નથી, પણ આપણે ઈગો ઉપર લઈ લઈએ છીએ કે અમારી સાથે ખોટું કેમ બોલ્યા, અમારી સાથે દગો કેમ કર્યો, અને એના કારણે બધા ઇમોશનલ રિએક્શન આવીને પ્રોબ્લેમ્સ વધી જતા હોય છે. થોડુંક મેચ્યોરિટી, થોડીક અન્ડરસ્ટેન્ડિંગ ત્યાં દેખાડશું તો મને લાગે છે કે એઝ અ ફેમિલી વિલ બી એબલ ટુ વર્ક ટુગેધર, એઝ અ સમાજ વિલ બી એબલ ટુ વર્ક ટુગેધર, એન્ડ દેટ ઇઝ વોટ આઈ થિંક ઇઝ અવર મેચ્યોરિટી. અને આપણો સમાજ આટલો સારી રીતે સંકળાય વર્ક કરે છે, બીજો કોઈ સમાજ આપણા સમાજ જેટલું વર્ક નથી કરતું. જે આપણા અંદર ભાઈચારો છે કે આપણે આપણો કોઈ પાકે મળ્યો તો હંજા હી ઓળખાણ હું ઓળખાણ પણ 2 મિનિટ મેં કઢે ગયું. તો આટલો ક્લોઝ નીટ પાંજો સમાજ આય. લેટ અસ વર્ક ટુગેધર વિથ ધીસ પોઝિટિવિટી, અને નાના નાના પોઈન્ટ્સને બહુ મોટા કરીને વિવાદ ઊભા ન કરીએ તો ઇટ વિલ બી બેટર. Right. Vanessa again asked the same question. Why parents did directly say no to Dombivli guy directly without any background checking? So I can only request from this platform કે જે રહેવાની જગ્યા છે એને ઇમ્પોર્ટન્સ નહીં આપવો, પાત્રને વ્યક્તિને વધારે ઇમ્પોર્ટન્સ આપવો. Because I mean I myself have people working with me who are from Dombivli and they do such an amazing job. They are such amazing professionals. મારા therapist છે જે ડોંબિવલીમાં રહે છે, મારા counselors છે જે ડોંબિવલીમાં રહે છે, અને they do an amazing job. So I don't think રહેવાની જગ્યા is very important, એ વ્યક્તિ is very important. As I always say કે કમળ કીચડમાં જ ખીલે છે, તો તમે એ કીચડને ઇમ્પોર્ટન્સ નહીં આપો, કમળને ઇમ્પોર્ટન્સ આપો. That's all that I can say from this platform. Okay. One has given the informative statement that મારી તમને એક જ વિનંતી છે કે લોહીના રિપોર્ટ અને ફિઝિકલ રિપોર્ટ પણ બંને ના લેવામાં આવે તો ફસાવાનો વારો ના આવે એમ. That way. So yeah, if both the parties are agreeing, that's a good option. That's all. Yeah, so especially in illnesses like thalassemia, that helps. Yeah. And so it can work. But yeah, again, if full સમાજમાં એ ટાઈપની જાગૃતિ આવે તો થઈ શકે. Okay. Some have given message to Tarlaben and Nasumatiben that I'll read out later, but let us complete with all the questions. Prerna, you can continue with the other question. I think so. People should all turn out their camera on so that there will be more interactive session. We have 2 people who has raised their hand, and I'm assuming they have a question as well. That is Nayan and someone who has not given first the name. Okay. हाथ जो मैंने raise नयन I think so ગલતીથી hand raise થઈ ગયો है. Okay, no problem. મને એક સવાલ પૂછવો છે દીપ્તિબેન
મને એક વોટ્સએપ મેસેજ આવ્યો છે. અમારા રાઈટ ચોઇસમાં ઘણી વખત રાઈટ ચોઇસમાં 30+ ના પણ છોકરા અને છોકરીઓ છે. તો અમે અમારા એમાંથી જ્યારે એમને કેન્ડિડેટને લિસ્ટ આપીએ છીએ અને બતાવીએ છીએ તો ઘણી વખત છોકરીઓ જે પોસ્ટ ગ્રેજ્યુએટ છે, બહુ સારી રીતે ભણેલી છે ને જોબ પણ કરે છે, એમનો પગાર બી સારો છે, પણ જ્યારે એમને કેન્ડિડેટ એટલે છોકરાઓના બાયોડેટા આપવામાં આવે છે અને એ છોકરાઓના બાયોડેટા જોયા પછી પણ જો કોઈ છોકરાઓ સાથે મીટિંગ કરે છે અને જો ફર્સ્ટ મીટિંગમાં છોકરાને પૂછી લે છે સવાલ કે ભાઈ તારી સેલેરી શું છે, તો ત્યાં જ એ લોકો ભલે એની સેલેરી છોકરીઓ કરતા પણ ઓછી હોય છે, પણ ત્યાં એમને એટલું ખરાબ લાગી જાય છે કે એ લોકો સેકન્ડ મીટિંગ માટે પણ તૈયાર નથી થતા. તો છોકરીએ ત્યારે કોમ્પ્રોમાઇઝ કઈ રીતે કરી શકે એના માટે? So I think again, I don't think it is right કે છોકરાઓએ રિવીલ નહીં કરવાનું કે એમની સેલેરી કેટલી છે. જેમ હું કહું છું કે ઓનેસ્ટી ઇઝ ધ બેસ્ટ પોલિસી, જેટલું ઓપનનેસ રાખશો એટલું સારું રહેશે. સો આઈ વુડ ડેફિનેટલી સજેસ્ટ કે ઓપનલી વાત કરો. છોકરાની સેલેરી વધારે છે કે ઓછી છે, આઈ થિંક ધીમે ધીમે ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ મેક એની ડિફરન્સ. તમારી જોઈન્ટ ઇન્કમ ઇઝ વોટ યુ શુડ ફર્ધર લુક અહેડ એટ and look at a future together. So I think we should be very open. છોકરાઓને બી હું એ જ રિક્વેસ્ટ કરીશ કે એ લોકો બી ઓપનલી, ભલે સેલેરી ઓછી કે વધારે, ઇટ ડઝન્ટ મેટર, તમે તમારી સેલેરી રિવીલ કરો સો દેટ દેર ઇઝ નો મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ટ્રસ્ટ વધે અને તમે તમારા ફ્યુચરનું પ્લાનિંગ બી સરખી રીતે કરી શકો. ઇન કેસ એવું લાગે કે આવા એક્સપિરિયન્સીસ બહુ વધારે થઈ રહ્યા છે, if that is becoming very very common, I'm not for it, but only as a middle way I'm suggesting કે છોકરાની સેલેરી છોકરીએ નહીં પૂછવાની. But I'm not really for this point કે નહીં પૂછવાની, because as I said કે marriage is built on trust અને જેટલું ઓપનલી આપણે વાત કરશું, જેટલું આપણે રિવીલ કરશું, એ બહુ જરૂરી છે તમારી રિલેશનશિપને આગળ વધવા માટે. એનો ફાઉન્ડેશન છે, એનો પાયો છે, અને છોકરાઓએ આ વાતમાં ન કહેવા જેવું કંઈ છે જ નહીં. ઓછી છે તો ઓછી છે. I mean, I don't think money defines you as a person. That should not be your definition as a person. તમારા જે ગુણો છે, તમારી અંદર જે ક્વોલિટીઝ છે, those are more important rather than money. I very strongly believe કે મની આજે છે ને કાલે નથી. આપણા સમાજમાં જ આપણે કેટલા બધા એવા કિસ્સા લાસ્ટ 2-3 વર્ષમાં જોઈ લીધા છે કે જે ખૂબ વધારે જેમની પાસે ધન હતી, દોલત હતી, and because of whatever reasons it no longer exists. So આ ઉતાર ચડાવ in terms of finance તો થવાના જ છે. એનાથી આપણા વેલ્યુઝ નથી ડિફાઇન થતા. So I think let's define our values more on our qualities and we take that ahead rather than just the money criteria. અચ્છા, હવે આજકાલ હમણાં છે ને આજની તારીખમાં સૌથી મોટો સવાલ છે બધાનો કે ઘર કેટલું મોટું છે, કેટલા સ્ક્વેર ફૂટનું છે. આ સવાલ જ્યારે પૂછવામાં આવે છે, કેટલા બેડરૂમ છે, ઘરનો એરિયા શું છે, તો એને મેરેજ માટેના જે પસંદગી માટેના સવાલ કરવા જોઈએ એવા એમાં? See, એક લેવલ આમાં છે ને, I would say કે we should have some defining criteria. One will be કે say for example હવે one thing that I say, no, ke I don't know how to put it across or whether I'm right in saying this, but general my belief is ke chokri bau vadhare financially high level ane chokro bau vadhare financially low level no hoye to thoduk problem thawano chance che. Say for example, I have had cases where the boy was living in a chawl system and the girl was living in a flat. હવે ઈ છોકરીને આદત નહોતી કે ઈ common toilets use કરે, અને they had not seen the house and they had gotten married, and then afterwards she had a lot of problem adjusting to this fact કે એને common toilet use કરવું પડતું હતું. She was not used to it and that led to a lot of anxiety, depression, and I had to treat her with medicines to get over this problem. એટલે અમુક લેવલ સુધી આ વસ્તુ ક્લિયર હોવી જોઈએ કે કઈ ટાઈપની લિવિંગ સિસ્ટમ છે, તમારા રહેવાની સિસ્ટમ કઈ ટાઈપની છે. પછી
2 BHK છે, 3 BHK છે, કેટલા સ્ક્વેર ફૂટ છે, આઈ થિંક ધેટ ડિટેલ્સ વી ડોન્ટ નીડ ટુ ગેટ ઇનટુ. એક કમ્ફર્ટેબલ આપણે જે રીતે છોકરા, કે આમાં શું છે કે ઇટ્સ ગોઈંગ ટુ બી મોર અબાઉટ ધ બોયઝ હાઉસ, કારણ કે ગર્લે બોયના ઘરે જવાનું છે આપણા સમાજમાં હજી, દેટ ઇઝ ધ પ્રથા. એટલે અબાઉટ ધ બોયઝ હાઉસ, એટલે એ ગર્લ શુડ બી કમ્ફર્ટેબલ ઇન દેટ સ્પેસ. એ જે રીતે પેલા રહેલી હોય અને જે એને અમુક હેબિટ્સ અને આદતો હોય એ કમ્ફર્ટ લેવલ હોવો જોઈએ. બહુ વધારે લક્ઝરિયસ કે બહુ વધારે એમાં સ્પેસિફિકેશનની જરૂર નથી, બટ એટ ધ સેમ ટાઈમ ઇટ કેન નોટ બી વેરી વેરી અનકમ્ફર્ટેબલ ટુ ધ. સો આઈ થિંક વી નીડ ટુ હેવ અ બેલેન્સ હિયર, કે બહુ ડીપમાં જવાની બી જરૂર નથી, પણ એક સુપરફિશિયલ આઈડિયા હોવો જોઈએ. I have a question. तो हने आप कच्छी में बोला हल दो या हाँ तो ना आप कच्छी प्रेफर करेंगे मरी के फाव तो हने हकड़ो मुके अगर हेडो क्वेश्चन पूछनो, अगर आप पहली मीटिंग में या बीजी मीटिंग में बनाती तो हने ही छोकरो जे साइड थी तो ये बहुत कॉमन क्वेश्चन अच्छे बना कि मुके हेडी छोकरी खपे जो मुझे पेरेंट्स साथे एडजस्ट થઈ શકે, उन्हीं साथे एकदम सारी રીતે રહી શકે. बट अगर मुके हन रीते में पूछनो है कि 11 ने अगर बीइंग अ गर्ल मुझे पेरेंट्स के कदी सपोर्ट करनो खप्यो, हाउ कंफर्टेबल विल यू बी? ओके हेडते न थी कि 11 ने तू छे कि नाना तू हटलो ओनी घरे नती वने एनीथिंग बेसिकली any restriction or anything, but I want to know कि अगर आओ मुझे मम्मी पापा जी इकलौती छोकरी है यहाँ ता of course आओ हूँ responsibility घनेला मंग दिया कि आओ 11 ने मुझे मापे जो ध्यान रखा, ओके आओ छोकरी है यहाँ उन्हीं जा वो फैक्ट चेंज नहीं थे वाड़ो अगर अब यहाँ पन करेगा ना थी तो ही चीज पन कहते गेज करे सकूं मीटिंग में कि हेड़ा कोई क्वेश्चन पन पूछे सकूं कि पान के सामे वाली जी थॉट प्रोसेस समझे हन क्वेश्चंस जे अराउंड. So I think that's a very valid question. I think કે અનમે ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછે મેં કી જ વાંધો નહીં કે I am the only child, અને only child કોલા, even if you have a brother, if you still want to support, I think we should be completely open to this. Okay, જી આંજા મા બાપ અહીંથી ઓનીજા બી મા બાપ અહીં, અને I think once we get married we have 4 parents, very clear, and all of them are equal. ઓકે, એટલે હું છોકરેલા બી રાઈટ આય ને છોકરીલા બી રાઈટ આય કે હકડી વાર આંજા મેરેજ થયા એટલે જોકો આકે આંજો પ્રેપરેશન કરે જો એડજસ્ટમેન્ટ્સ કરે જો અહીં મે ફર્સ્ટ આંજો માઇન્ડસેટ ઈ ચેન્જ થીણું ખપે કે આટલા વખત સુધી મુજા 2 પેરેન્ટ્સ વા અને મુજા 4 પેરેન્ટ્સ. સો આઈ થિંક ધેટ હેઝ ટુ બી વેરી વેરી ક્લિયર ઇન એવરીબડીઝ માઇન્ડ. અને હકડી વાર હું વાત ક્લિયર આય. ઇનફેક્ટ આઈ હેવ સો મેની કેસીસ વેર even if the girl is not working, I still have the husband of the girl support financially the girl's parents. Okay, so I think that is not so much of a big concern anymore according to my experience. I don't know, maybe in the mass reality may be different, but as far as I understand, I think this point now is very clear. The girl is going to support her parents, the girl is going to look after her parents. I think we should directly ask this question, I'm going to support and are you okay with it? Directly જ પૂછે ગને જો. I don't think there is any harm in that. And I think કે પાંજે સમાજ में હાને ये understanding is much better. I see a lot of cases, and I think there should not be too much of an issue in this area. I think so. There is a question. I think Rushabh Zaro is. जय जिनेंद्र. Yeah, जय जिनेंद्र. अच्छा, क्वेश्चन ये है कि मुझे बाबू है एक्चुअली हूँ लास्ट टाइम पंहिंजी जो कोई परिचय मिलन जी मीटिंग थी हुई लॉकडाउन जे अॻियां ताऊं अटेंड भी कई हुई मीता बेन सुमति बेन ने लास्ट 12 महीने में लगभग सिटी में न रहे 15 खन फोन मूके आया मुझो बाबू है छोकरी जमा ए सिटी में पूरी बायोडेटा ने मळे ज वे थी ई किंगटन न रहे कोई फोन क्या ना અને ક્વેશ્ચન નોટ આવે છે તો કે બ વખત 3 વખત અસા સાથે કોન્ટેક્ટ કઈએ તા સવાલ 80 ફોન કયું તો 2 કલાક में સાંજી છોકરી ઘરે પોગી ખપે. હું લાસ્ટ 2 મહિને में અમદાવાદ શિફ્ટ થઈ આ તેથી પહેલા વાસી રહ્યા તો દહીસર થી રોંદલ પેરેન્ટ્સ છે કે વાસી તો બહુ લંબુ આ ફોન કઈએ તો 2 મહિને में 2 કલાક में ઘરે આવ્યો ખપે. રિસેન્ટલી એકડો નાના સો પહેલા થી ફોન આવ્યો અહીં થાણા રોંધા હોયો तज मुझी छोकरी रेडी है हेवरावनी तो प्रश्न पूछो कि आई थाना छूट એટલે થાણા ही दींदा है जी छोकरी के मतलब छोकरो गमेड़ो हूं तो हल दो प्रायोरिटी करो है छोकरो अने छोकरे जा पेरेंट्स
पाण ई चीज कारण के हूँ हिकिड़ी छोकिरी जी बि मम्मी आहियां त आऊं ई चीज थी न कि मुंहिंजी छोकिरी किथे बि वहे भारत जे कोने पर मुंहिंजी छोकिरी सुखी वहे आहे के न तो 15 खन फोन मूंखे सिटी में थी न आवे ने ते पुठियां उ पेरेंट्स अॻियां न वधिया इट्स ओके पर अमुक सवाल के भाई 2 कलाक मुंहिंजी छोकिरी घरे आवे खपे त आऊं नथी पूछां मुंहिंजी मम्मी के घणे वारो 15 ॾींहं बि मुंहुं नथी नारे सघां मुंहिंजी मम्मी जो या हाणे आऊं अहमदाबाद आवे त नॉट पॉसिबल એટલે ई थिंकिंग चेंज करणी कटली हार्ड है અને જો કરનો કરો आई थिंक ई जेको थिंकिंग है ना वो बहुत इमेच्योर थिंकिंग है आई वुड तो सजेस्ट आई वुड तो से कि मुझा छोकरो ने छोकरी अटलो लाइफ में प्रोग्रेस करिए कि दुनिया में कते भी पहुंचे सके यानी कि पेरिस थी ने अमेरिका थी लोको बोलाइए टू स्टे देयर टू डू अ जॉब देयर टू वर्क ओवर देयर आई थिंक पेरेंट्स की ख्वाहिश एम्बिशन होन लेवल ते होनी खपे नॉट के मुझा छोकरा मुझे बाजू में रहे एंड दैट इज पंहिंजी बहु नैरो माइंडेड मेंटेलिटी आहे कि पाण अटलो हजी भी पंहिंजे छोकरे ते डिपेंडेंट आहियूं अने कतेक ने कतेक वो छोकरे के ई वस्तु जरा भी नथी गमे ई पेरेंट्स नथा समझी पेरेंट्स के ई आइडिया नतो अचे के छोकरे के ई वस्तु नथी गमे kids are not happy with this they don't want their parents nagging them and sticking to them all the time in fact that also becomes one of the reasons for separation and one of the reasons for problems in marriage એટલે somewhere we need to understand કે અકડી વાર મેરેજ થયા તો પાકે ही भी होनी थी दूर ज थे जो है इमोशनली भी दूर थे जो है तो फिजिकली भी थोड़ा दूर उभो तो उनकी कोई फरक नतो पे उनकी कोई प्रॉब्लम नतो अचे तो ही लेवल ऑफ मेच्योरिटी समाज में अचनी बहुत जरूरी है पेरेंट्स में अचनी बहुत जरूरी है एंड इन फैक्ट I always say कि whenever we are taking some session for the candidates session for the parents is equally important because parents need to change their mindset unfortunately parents जो mindset है ना over the years narrow ने narrow थींदो वियो है जोको attachment पंहिंजे जैन धर्म में जो ना राग अने द्वेष तो जोको राग है ना छोकरे ना करे ने वो वधो वियो है I don't know what is the reason for it why the maturity and understanding is not coming in the parents probably के जेर पहला जे जमाने में हकड़े पेरेंट के 3 4 5 छोकरा हुंदावा तनी जी एक्सपेक्टेशंस डिवाइड थे वन थी whereas हाणे हकड़ो चाइल्ड आए એટલે મળે expectations हकड़े चाइल्ड वटे थी અહીં કે what it is reason I don't know but parents जो mind વધારે ને વધારે narrow થીંદો વિયો है संकुचित થીંદો વિયો है that is what I have observed over the last 20 years of my work with all my clients and that is very sad it is very unfortunate કે પાંજે સમાજ में मुके ही મને नेरेला મળે तो I feel very sad about it so only again I would request के minds open कयो आंजे छोकरे जा मैरिज थी उन्हीं के छडे दियो उन्हीं के स्वतंत्र थी लाड्यो भले ही साथे अकड़े घर में रहो live as a joint family but emotionally let them be let them live the way they want to live and I think that is one of the mantra of a happy marriage आंजे छोकरे जी लाइफ सुखी करे में आंजो ही part will play a big role and I would definitely request all parents to please change this mindset ये लास्ट नाना सो पहला दी फोन आव्यो न અને जी बेबी भी अकाउंट के थी मुझी बेबी भी अकाउंट करे थी अवनी के कन्विंस करे जी कोशिश कई मुझी बेबी पार्ट टाइम जॉब भी करे थी पर्सनल अकाउंट करे ने 25-30 हजार कमाई गने थी अकाउंट जो कम था के कढावी मले इनफैक्ट आऊं भी वर्किंग वुमन ही था आऊं घर ने बिजनेस आऊं भी बिजनेस ते कम ते बना थी मुके सेटल थनु है तो आऊं उनते વધારે समझ सकती है वो पेरेंट्स सुनेला तैयार न था એટલે ત્યારે નો थोड़ो हर्ट भी दिया तो ने खिल भी अचे थी के पांचो एक्चुअली हम स्टील बाजार जी અહીંયા तो मारवाड़ी समाज मुके जातो के जो केवियो समाज हमेशा बस स्टेप किया बना yeah I think slowly हनमे भी धीमे धीमे फरक अचिंदो आशा अमर है we are always positive that things will change for the better थैंक यू दीप्ति बेन हिकिड़ो क्वेश्चन मुझो आहे yeah के त्रय असांजे उते छोकरा छोकरी जहर भी अचे था फर्स्ट एरिया ला करे अटके तो सेकंड सैलरी ला करे अटके तो ने त्रीजो के छोकरा जा पेरेंट्स एटलो कुंडली के मने था कि उन्हीं जी एज 30-32 वने थई वने पोइ ई लोग छड़िए था पर ते सुधी गच एज निकरी वने थी तो मुझे इच्छा ही है कि पेरेंट्स के समझायो कि कुंडली क्राइटेरिया न रखो
Okay, so definitely this is 2022 પણ સાયન્સ કે વધારે મન્યુતા. I think the biggest example કે કયા કુંડલીવાળા કે કયા એસ્ટ્રોલોજર COVID-19 પ્રેડિક્ટ ક્યામાં હકડા એડા એસ્ટ્રોલોજર મુકે મળે કે જોકો COVID-19 પ્રેડિક્ટ ક્યામાં અને પોયા કુંડલી કે મની. So I think, yeah, I don't say ke that is also probably a science, but then I think ke panjo human brain is so much more evolved. Panjo human brain can create solutions to the biggest problems on earth. Why do we have to rely on such things ke joko complete science na hai, joko completely reliable na hai. પાકે ખબર ના કે હું કુંડલી કન બેસિસ તે બને યા બર્થ ટાઈમ એન્ડ યુ નો હા પાન કેટલા એક્યુરેટ અહીં ઓન વસ્તુ में. So why do we want to rely on that? That is number one. Second thing કે કોઈ બી issues અહીં કોઈ બી problems અહીં I think as a human we can definitely solve it. પાંજે અંદર હું maturity હુંદી તો we can surely solve it. So very strongly I would say કે try not to keep kundli as a main criteria or an unchangeable criteria. Keep it as a negotiable criteria કે હા ठीक है અમુક ગુણ મળે કે પાણ કે ડાઈસી વુ ને પાકે ચેક કેણું આ કુંડલી થી તો મે બી ઓકે. But otherwise I think પાંજો મગજ પાંજા observations પાંજો વિચાર ઈ પાકે વધારે આઈડિયા દીંદા about સામેવાળો પાત્ર rather than some kundli, some maharaj, some astrologer where I don't know how much we can rely, but I'm sure we can rely on ourselves કે પાણ પંતે તા વધારે ભરોસો કરે સગુ as compared to a strange maharaj or astrologer. So I think very strongly I would say ke keep kundli very low down on that criteria list, and definitely I think that's very important. And another point, as I said, ke review your criteria every 6 months. એટલે 6 મહિને આંજે criteria કે review કર્યો કે અહીં જોકો criteria બનાયા અહીંયા ઉનમે કોલા આંજો હજી સુધી સેટ નતો થયે અને ઉનમે કોરો changes કરે સકો. So review your criteria. I think Tarlaben wants to say something. I think Tarlaben unmute કેમ કરજો. I'll try to unmute. દીપ્તિ અને મંગળ જો બહુ જ જાય છોકરા છોકરી કે મંગળ વે તો બિલકુલ પેરેન્ટ્સ છોકરી કે છોકરા કહેવાય તો એટલો સ્ટબન થઈ બને તો કેટલો બી સમજાવ્યું કારણ 32 જે એજ થઈ છડ્યો તબી ન અને બચ્ચા ચેતા કે ના અસલા કે અસી નતા મનું પણ પેરેન્ટ્સ જ બહુ મની હતા. I don't know. Niyati, Niyati, can you help out? Tarlaben, we are not able to unmute Tarlaben. Param. હલો. Yeah. Now we are able to hear. ના પાછા મ્યુટ થયા. તરલાબેન અહીં પાછા મ્યુટ થયા. Yeah. હલો. હા હાણે સોના જતી. અમારે ત્યાં મધ્યસ્થીમાં અમે દર બુધવાર મળીએ છીએ તો ઘણી વખત અલગ અલગ ક્વેશ્ચન આવે છે. છોકરો પોતાની ડિગ્રી લગ્ન વખતે એક કહે છે કે હું પોસ્ટ ગ્રેજ્યુએટ છું અથવા તો ગ્રેજ્યુએટ છું અને હોય 12th ભણેલું. બીજો ક્વેશ્ચન છે કે છોકરાવાળા જ્યારે પરણાવી હોય છોકરો ત્યારે કે આ બ્લોક અમારો છે, અમારો દુકાન અમારી છે, પણ સમય જતા એની છોકરી વહુની કમ્પ્લેન આવે છે કે એ બધું પોતાનું હતું જ નહીં ને ભાડા પર છે. તો એવું નહીં હોવું જોઈએ. અને થર્ડ કે જે છોકરા છોકરીની ઇન્કમ હોય તો છોકરી ઘણી વખત પોતાની ઇન્કમ છે ને બતાડતી નથી, એટલે પોતાની પાસે જ રાખે છે અને છોકરાવાળાનો એવું હોય છે કે એ અમને કેમ બધી આપી નથી દેતી સેલરી જે બી એની પાસે હોય તે. ને એની છોકરીનું એ કામ હોય છે કે મારા પેરેન્ટ્સ જ્યારે એ આવે છે ત્યારે કહીને જ આવે છે કે હું પેરેન્ટ્સની એકને એક દીકરી છું તો જરૂર પડે તો એને હેલ્પ કરી શકે એવું હોય, પણ ત્યારે છોકરાવાળા એ આપવા માટે મનાઈ કરે છે. તો એના ઉપર થોડો પ્રકાશ પાડજો. ઓકે. સો આ જે છુપાવવાનું કામ છે કે રોંગ ઇન્ફોર્મેશન આપવાનું છે તો આપણે ઘડી ઘડી કીધું જ છે કે ઓનેસ્ટ રહ્યો, તમે જે સાચી હકીકત છે એ જણાવો. આઈ થિંક સમવેર આપણા સમાજમાં હવે અનફોર્ચ્યુનેટલી પૈસો જ વધારે બોલે છે એવું લાગે છે. એવરીથિંગ ઇઝ મની, એવરીથિંગ ઇઝ શો શાઇન, જે પહેલા આપણા સમાજમાં નહોતું. પહેલા આપણા સમાજમાં બાકી ગુણો વધારે મહત્વના હતા અને હવે આ વધારે મહત્વનું થઈ ગયું છે. પણ આઈ થિંક વી નીડ ટુ ગો બેક
બધી વસ્તુ આપણે અમેરિકા અને વેસ્ટર્ન કલ્ચરથી અડેપ્ટ કરવી જરૂરી નથી. આપણે આપણા જે કલ્ચરલ વેલ્યુઝ છે, આપણા જે ધર્મ, આપણા જે સંસ્કારો છે, એના ઉપર બી આપણે ઇનફ ધ્યાન આપીને મિક્સચર રાખવું બહુ જરૂરી છે. એટલે લેટ્સ બી ઓનેસ્ટ, લેટ્સ પે અટેન્શન ટુ ધ ક્વોલિટીઝ ઓફ અ પર્સન. એક વ્યક્તિના ક્વોલિટીઝ, એક પાત્રના ક્વોલિટીઝ ઉપર વધારે ધ્યાન આપીએ રાધર દેન ધ મની. અને આ જૂઠું બોલવાનું જે આપણા ધર્મના બી અગેન્સ્ટ છે, આપણા સંસ્કારોના બી અગેન્સ્ટ છે. સો લેટ્સ નોટ ડુ ધેટ. ડેફિનેટલી દેટ ઇઝ અ રિક્વેસ્ટ. આ જે છોકરીના પૈસાની વાત છે, આઈ યુઝ્યુઅલી સજેસ્ટ કે એકવાર લગ્ન થાય એટલે એક ફાઇનાન્સીસનું તમારું આઈડિયા બહુ ક્લિયર હોવું જોઈએ કે તમે ફાઇનાન્સીસને કઈ રીતે હેન્ડલ કરવાના છો, બીકોઝ દેટ ઇઝ અ બિગ થિંગ. કે જે રીતે છોકરાઓનું આઈડિયા ક્લિયર હોવું જોઈએ, એવી રીતે ફાઇનાન્સીસનું આઈડિયા બી ક્લિયર હોવું જોઈએ. એટલીસ્ટ આઈ થિંક એ બોય અને ગર્લની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ. દેર આર 2-3 ways ઓફ ડુઈંગ ઇટ. One is કે તમે you decide કે અમે એક joint account open કરશું અને we'll put all the money, whatever the boy earns and whatever the girl earns, we'll put all the money in one joint account, and from that only we will make the expenses અને એનાથી જ અમે જે અમારી ઇન્વેસ્ટમેન્ટ્સ કરી છે એ પણ અમે એમાંથી જ કરશું. એટલે that can be one way of doing it. આમાં again I would say કે વડીલો જેટલા ઓછા ઇન્ટરફિયર કરે એ વધારે સારું રહે છે. આજકાલના છોકરા છોકરીઓ સ્માર્ટ છે, અન્ડરસ્ટેન્ડિંગ છે, ફાઇનાન્શિયલ મેચ્યોરિટી પણ હોય છે એમનામાં. એમને ડિસિઝન લેવા દો એમને શું કરવું છે. સેકન્ડ વે ઓફ ડુઈંગ ઇટ ઇઝ કે બંને જણા પોતપોતાની ઇન્ડિવિજ્યુઅલ ઇન્કમ્સ રાખે અને એક જોઈન્ટ પૂલ બનાવે કે દર મહિને તમે એમાં અમુક અમાઉન્ટ ડિપોઝિટ કરો અને ઈ તમે એક્સપેન્સ માટે યુઝ કરો. ઓકે, સે ફોર એક્ઝામ્પલ બોયની 40,000 છે ને ગર્લની 20,000 સેલેરી છે, તો ધ બોય કેન પુટ 20,000, ધ ગર્લ કેન પુટ 10,000 ઇન દેટ કોમન પૂલ. ડુ ધ એક્સપેન્સીસ ફ્રોમ ધ કોમન પૂલ અને બાકીના તમે તમારા ઇન્ડિવિજ્યુઅલ expense या તમારા individual માટે રાખો. That can be another option. So somewhere we have to come to some understanding, some system જે આપણે ડેવલપ કરવી જોઈએ અને let the boy and the girl together decide કે એ લોકોને કઈ રીતે એ સિસ્ટમ ડેવલપ કરવી છે. અલગ અલગ રીતે કરી શકાય, but I think એમાં વડીલોએ બહુ વચ્ચે નહીં આવવાનું. Let the boy and girl decide how they want to do it. Okay, thank you. Wants to say something. She's raised the hand. सुरेखा बेन आके की चोणू है. हाँ, पंकज तो चैट पे बहुत इम्पोर्टेंट क्वेश्चन आ रहा है कि what all questions should be asked in the first and second meeting itself to get a clear idea about the partner and the expectations. Yeah, so I think in the first meeting I had put down the points, but just to revise કે જો કોઈ જનરલ બાયોડેટા જે ઉપરથી જો કોઈ અમુક પોઈન્ટ્સ વે એજ્યુકેશન રિલેટેડ અહીં કે આંજા related to which school you went to, which college you went to. So just start the conversation to, kind of bring about a discussion. So you start with something like that. Hobbies, ambitions, agya future anjo career puro prospect hai, puro anja vichar hai. You want to settle in India, you want to settle abroad. So all those points, I think, which are preliminary, they should be discussed in the first meeting. કોઈ બાયોડેટા જો કોઈ એનાલાઇઝ જે તમે એનાલાઇઝ કર્યું હોય એના ઉપરથી તમારા માઇન્ડમાં કોઈ ક્વેશ્ચન્સ આવ્યા હોય તો ઈ પણ તમે ક્લેરિફાઈ ફર્સ્ટ મિટિંગમાં કરી શકો. ફર્સ્ટ મિટિંગ લેટ ઇટ બી અ લિટલ ઓન ધ લાઇટ સાઇડ. Don't ask, I think we should not ask very serious questions, very controversial questions in the first meeting. First, try and get a little bit of an idea. તમને એવું લાગે કે you are able to connect, તમને comfort level આવે છે એકબીજા સાથે. Then you go in for a second meeting. I normally suggest second meeting તમારી પેરેન્ટ્સ સાથે હોવી જોઈએ. એટલે છોકરો છોકરી એકબીજાના પેરેન્ટ્સને પણ મળી શકે, પેરેન્ટ્સ છોકરો છોકરીને મળી શકે અને પેરેન્ટ્સ એકબીજાને પણ મળી શકે. એટલે બધાની જોઈન્ટ મીટિંગ સેકન્ડ મીટિંગ હોવી જોઈએ. અને ઈ સેકન્ડ મીટિંગમાં પછી તમે વધારે સ્પેસિફિક ક્વેશ્ચન્સ, વધારે કોન્ટ્રોવર્શિયલ ક્વેશ્ચન્સ મે બી પૂછી શકો કે એઝ વી ડિસ્કસ અર્લિયર કે મે બી અબાઉટ ધ પાસ્ટ, રિલેશનશિપ્સ, આલ્કોહોલ, સ્મોકિંગ, ફાઇનાન્સીસ, છોકરાઓ માટે તમારા શું વિચાર છે. એટલે ઈ જે અમુક વધારે serious questions છે, they can be discussed in the second meeting. And I always say કે તમારી કોઈ weaknesses, I mean, in fact, I know of a case કે જ્યાં ઈ છોકરી contact lens પહેરતી હતી, ઈ એને second meeting માં કીધું અને ઈ point ઉપરથી the engagement was broken. I mean, not the engagement, but the match didn't go ahead.
એટલે અમુક એવી વસ્તુઓ બી હોય છે, સમટાઈમ્સ આપણને બહુ વિયર્ડ લાગે, બહુ સ્ટુપિડ લાગે, બટ આ બધા જે બી પોઈન્ટ્સ હોય એકવાર કહી નાખો, લેટ ઇટ બી ક્લિયર કે જે બી આવા પોઈન્ટ્સ હોય, કોઈ મેડિકલ ઇશ્યુઝ હોય, બીજા કોઈક ઇશ્યુઝ હોય તમારા ફેમિલી રિલેટેડ, તો મેક ધેમ વેરી ક્લિયર ઇન ધ સેકન્ડ મીટિંગ. So I think by the end of the second meeting, you should have a very clear idea whether it is a yes or a no. If possible, give the answer, or you can have 1 or 2 more meetings just to increase your comfort level. અને એમાં પછી તમારું ડિસ્કશન તમે આગળ હજી બી લઈ જઈ શકો, તમને એક જનરલ આઈડિયા આવી જાય. બટ નોઈંગ અબાઉટ ધ ફ્રેન્ડ્સ, એ વીકેન્ડ્સના શું કરે છે, હાઉ ડુ દે સ્પેન્ડ ધેર લીઝર ટાઈમ, ફેમિલી સાથે કેવું બોન્ડિંગ છે, ફેમિલીને કેટલું ઇમ્પોર્ટન્સ આપે છે, એટલે તમે એઝ અ ફેમિલી સાથે શું એક્ટિવિટીઝ કરો, બારગામ બધા સાથે જાઓ કે ફ્રેન્ડ સાથે વધારે જાઓ, એટલે આ ટાઈપના તમે ક્વેશ્ચન્સ પૂછશો તો તમને આઈડિયા આવશે કે ફેમિલીનું બોન્ડિંગ કેટલું છે. સે ફોર એક્ઝામ્પલ, છોકરાના ફેમિલીમાં સે ગ્રેન્ડમધર છે જે બેડ રિડન છે, એમની કંઈક સેવા કરવી પડે એવું છે. હું તમને જસ્ટ ફ્યુ એક્ઝામ્પલ્સ આપું છું એટલે તમને આઈડિયા આવે. તો એ બધી વસ્તુઓ તમે રિવીલ કરી નાખો કે જો છોકરી આવવાની છે એની પાસેથી તમારી અમુક અપેક્ષાઓ છે કે ગ્રેન્ડમધર બેડ રિડન છે તો ક્યારેક એમની સેવા કરવી પડે, એમનું કંઈક કરવું પડે. તો આઈ થિંક યુ શુડ બી ઓનેસ્ટ એન્ડ યુ શુડ રિવીલ ઇટ બાય ધ સેકન્ડ મીટિંગ સો દેટ થિંગ્સ આર વેરી ક્લિયર એન્ડ ટ્રાન્સપેરન્ટ એન્ડ દેર આર નો મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ લેટર ઓન. એટલે આઈ વોન્ટ કોલ ધીસ અ વીકનેસ, બટ ઇટ ઇઝ સમથિંગ વિચ આઈ થિંક યુ શુડ બી ઓપન અબાઉટ. એટલે આ બધા જે પ્રશ્નો કે જે અમુક પોઈન્ટ્સ છે એ સેકન્ડ મીટિંગમાં તમે બને એટલા બધા ક્લિયર કરી નાખો. Then I think it will be clearer idea for the third meeting or whatever, whether you want third, not want third, and post third you want to say a yes or a no. But keep your ideas clear. અને તમે ના બી પાડો છો તો કયા પોઈન્ટના કારણે ના પાડો છો એ તમારા માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ, so that you know what you are doing. તમે જ્યારે નેક્સ્ટ પર્સનને જુઓ to assess whether that person is possibly your partner, તો તમારા એ પોઈન્ટ્સ અને માઇન્ડ ક્લિયર થતું જાય રાધર દેન કે વધારે કન્ફ્યુઝ અને ખીચડી થતી જાય. બિકોઝ મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ આઈ હેવ સીન કે જેટલા વધારે લોકોને તમે જુઓ છો, છોકરાઓ છોકરીઓ વધારે કન્ફ્યુઝ થતા હોય છે રાધર દેન વધારે ક્લેરિટી આવે. સો ધેટ શુડ નોટ હેપન. અને એની માટે તમારું રિવ્યુ તમારા એક્સેલ શીટમાં બધું ડેટા એન્ટર કરો અથવા ડાયરી બનાવીને કોલમ્સ બનાવીને તમે તમારી બધી ડિટેલ્સ જે છોકરા છોકરીને તમે મળ્યા છો એમની ડિટેલ્સ એન્ટર કરો કે મને કયા પોઈન્ટ ઉપર ઇશ્યુઝ આવે છે, કે મને કયા પોઈન્ટના કારણે રિજેક્શન થાય છે. તો એ તમારા આઈડિયાઝ વધારે ક્લિયર થવા જોઈએ રાધર દેન ઇન્ક્રીઝિંગ યોર કન્ફ્યુઝન. It's really brilliant. Lots of information you have given and a very informative session, I should say. Most of the things you have already covered. And right now you can have your water break, I think so, because I'm calling our secretary, our Jitendra Bhai Gogri, for vote of thanks. So over to Jitendra Bhai for vote of thanks. I unmute kahi sako tha, Jitendra Bhai. ચાલુ કર, માઇક અચ્છા, ચાલુ કર. Okay. ચાલુ है. हाँ, एक मिनट. हाँ, दीप्तिबेन. हाँ, okay. हाँ, जितेंद्र भाई एक सेकंड खाली. हाँ, जितेंद्र भाई. मुके, हाँ, दीप्तिबेन मुके माने एक વાત કરવી છે કે લગ્ન ને લાયક છોકરા છોકરીઓ ઘણા છે આપણા સમાજમાં, ઘણા જ 30+ વાળા પણ ઘણા છે. બધા કોમ્યુનિટી પર અહીં ત્યાં બધા જુએ છે, કરે છે, પણ જ્યારે આપણી આવી સંસ્થાઓ પરિચય મિલન કે એવું કંઈક કરે છે, છોકરીઓને પરણવું છે પણ એમાં આવતી નથી, તો એના માટે કોઈ તમે સંદેશ કે કંઈ આપી શકો છો કે છોકરીઓ પણ આમાં જોઈન્ટ થાય, કોઈ પણ શરમ રાખ્યા વગર. આપણને લગ્ન બધાને જ કરવા છે, તો પછી પરિચય મિલનમાં જો તમે આવો અને તમને યોગ્ય પાત્ર મળી શકે તો આવવામાં શરમ શા માટે? આઈ થિંક આમાં કઈ તમે આમાં એક વસ્તુ હું એમ કહીશ કે સે 10-15-20 years બેક કે જ્યારે મારા લગ્ન થયા ત્યારે હજી આપણા સમાજમાં બહુ વધારે ક્લોઝનેસ હતી. ત્યાં લોકોને છે ને ઈચ્છા હતી કે અમે ઈ છોકરો આ ઈ છોકરી આ તો પાણે ને મિડલ પર્સન બનીને મલાયું હોય કે. હવે શું થઈ ગયું છે કે કોઈને ઈ રિસ્ક નથી લેવું, કોઈને મિડલ પર્સન નથી બનવું, કારણ કે એટલા બધા ઇશ્યુઝ થઈ જાય છે ને મેરેજમાં કે પછી ઈ મિડલ પર્સનને પકડીને બધા ગાળો આપતા હોય છે. એટલે હવે છે ને એવું છે કે
કોઈને એમ ચીંધવું નથી કે અહીંયા આનો છોકરો છે ને આની છોકરી છે તો તમે જુઓ એકબીજાને ને હું તમારું સગપણ કરાવી દઉં. એ જે સગપણ કરાવવા વાળા લોકો હતા ને એ હવે બહુ ઓછા થઈ ગયા છે. આઈ થિંક દેટ ઇઝ અ રિયાલિટી. અને આઈ થિંક ઈ રિયાલિટી આપણા સમાજમાં બધાએ સમજવી જોઈએ કે હવે ઇન્ડિવિજ્યુઅલ્સ તમને એવા નહીં મળે જે સગપણ કરાવી દેશે. હવે તમારે સમાજના પ્લેટફોર્મ પર જ જવું પડશે સારા કેન્ડિડેટ્સને ગોતવા માટે. અને આપણા સમાજના પ્લેટફોર્મ પર જશો તો આઈ થિંક દેટ ઇઝ અ ગુડ થિંગ. ધ રીઝન બીઇંગ કે તમારું ફેમિલી કલ્ચર, તમારું રિલિજિયન એ બધું સિમિલર હોય છે. તમારા રહેવાની પદ્ધત, તમારા રસોઈ બનાવવાનો ટેસ્ટ એ બધું કાફી સિમિલર હોય છે. એટલે એડજસ્ટમેન્ટ ઓછા કરવા પડે. તમે તમારા જ સમાજમાં જો છોકરો છોકરી ગોતવા જાઓ તો તમને એડજસ્ટમેન્ટ એ રીતે ઓછા કરવા પડે. હવે હું જૈન હોઉં અને હું જૈનમાં જ પરણું તો મને ખબર જ હોય કે પર્યુષણ હોય ને પ્રતિક્રમણ હોય ને આઈ એમ અવેર ઓફ ઇટ. નોબડી હેઝ ટુ ટીચ મી એનીથિંગ ઓર નોબડી હેઝ ટુ ટેલ મી એનીથિંગ. ઇટ્સ મચ લેસર એડજસ્ટમેન્ટ એટ માય લેવલ. સો આઈ થિંક કે ઈ જે હવે સત્સંગ કરાવવા વાળા ઓછા થઈ ગયા છે. આપણે સમાજના પ્લેટફોર્મને યુઝ કરવું જ પડશે. આપણી પાસે ઓપ્શન નથી. નહીં તો જેમ સુરેખાબેને કીધું એમ કે છોકરા 30-32 સુધી પરણતા જ નથી અને બાયોલોજીકલી તમારી એજ પછી વધી જાય છે. એન્ડ એઝ વી સી ઇન ધ મેડિકલ ફ્રેટર્નિટી કે ઇન્ફર્ટિલિટીના કેસીસ એટલા બધા વધી ગયા છે. હવે તો લગભગ કેટલા બધા આઈવીએફ બેબીઝ કરવા પડે છે કારણ કે બાળકો નથી થતા. આપણી લાઈફસ્ટાઈલ એ ટાઈપની થઈ ગઈ છે. આલ્કોહોલ, સ્મોકિંગ, લેટ એજ ઓફ મેરેજ, જે ટાઈપના ફૂડ આપણે ખાઈએ છીએ. છોકરીઓને એટલા બધા પીસીઓડીના પ્રોબ્લેમ્સ હોય છે, પીરિયડ્સ રિલેટેડ, કે બાળકો થવાના ઇન્ફર્ટિલિટીના ચાન્સીસ વધી જાય છે. એટલે આ જે બાયોલોજીકલ પ્રોબ્લેમ્સ આવે છે આગળ જતા, એટલે સમય પર લગ્ન થઈ જાય. લગ્ન યુઝ્યુઅલી લેટમાં લેટ બાય 27-28 જો છોકરીના થઈ જાય તો બાયોલોજીકલી એવરીથિંગ ગોઝ રાઈટ. તમારા બાયોલોજીકલ એજ પ્રમાણે બધું વ્યવસ્થિત સમયથી થાય. એટલે એ બહુ જરૂરી છે. અને એની માટે થઈને આપણે જેમ આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, આપણે માર્કેટિંગ પણ બધું સોશિયલ મીડિયા પર કરીએ છીએ. તો એ જ રીતે તમે સમાજના પ્લેટફોર્મ પર આવીને ટુ સમ એક્સટેન્ટ, આઈ નો ઇટ્સ નોટ ધ રાઇટ વર્ડ ટુ યુઝ, પણ પોતાનું માર્કેટિંગ કરો. એઝ ઇન કે આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઇન ગેટિંગ મેરિડ એન્ડ ઇફ ધેર ઇઝ અ સુટેબલ કેન્ડિડેટ આઈ એમ ઇન્ટરેસ્ટેડ. તો એ ટાઈપનું સમાજના પ્લેટફોર્મને યુઝ કરો લાઈક અ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, વેધર ઇટ ઇઝ અ બોય ઓર અ ગર્લ. આઈ થિંક એ તમારા માટે જ ફાયદાકારક છે કારણ કે તમને વાઇડર ચોઇસ મળશે, બેટર એક્સપિરિયન્સ મળશે. પર્સનલી તમે જેટલું એ લોકો બીજા છોકરાઓ સાથે, છોકરીઓ સાથે વાતચીત કરશો તો તમારા આઈડિયાઝ બી ઘણા બધા ક્લિયર થશે. સો આઈ થિંક આ ટાઈપનો જે પરિચય મિલન હોય એનું એડવાન્ટેજ લો. એ આઈ થિંક ઇટ ઇઝ અ વેરી ગુડ ઓપોર્ચ્યુનિટી અને આપણે એનો એડવાન્ટેજ લેવો જોઈએ આપણા પોતાના ફાયદા માટે. વેધર ઇટ ઇઝ અ બોય ઓર અ ગર્લ, આઈ થિંક ઓલ ઓફ અસ શુડ go ahead, look forward to such kind of opportunities. And આમાં શરમ જેવું કંઈ છે જ નહીં. આઈ થિંક આપણો સમાજના જ લોકો છે બધા, આપણા અંકલ, આંટી, કઝિન્સ એ લોકો જ છે દૂર દૂરના. એટલે એમાં શરમના નામની કોઈ વસ્તુ જ નથી. આઈ થિંક તમે સમાજને વધારે સારી રીતે સમજી શકશો, તમારી મેચ્યોરિટી વધશે, તમારા આઈડિયાઝ બેટર થશે, એન્ડ યુ વિલ બીકમ અ બેટર પર્સન વેન યુ અટેન્ડ સચ કાઇન્ડ ઓફ પરિચય મિલન. સો આઈ થિંક આઈ ડેફિનેટલી રિક્વેસ્ટ એવરીબડી કે તમારી લગ્નની ઈચ્છા હોય તો પ્લીઝ બીકમ અ પાર્ટ ઓફ ધ પરિચય. એટલે આજે આપણું આ વેબિનાર રાખ્યો છે આપણે, છતાં પણ એમાં પાર્ટિસિપેટ 100 જણા થયા, પણ 100 માંથી ઘણા જણાએ પોતાનો વિડીયો ઓન નથી કર્યો. એટલે શરમ બધાને આવે છે. અહીંથી પણ ખબર પડી જાય છે કે ઘણા જણાએ વિડીયો નથી કર્યો. આપણે 2 વખત મેસેજ આપ્યા કે વિડીયો ઓન કરો તો અમને ખબર પડે કોણ કોણ આમાં જોઈન થયા છે. અને વિડીયો ઓન થઈ જાય તો બધાનું એક સાથે ગ્રુપ ફોટો પણ આવી શકે. ફોટો માટે બધા વિડીયો ઓન કરો પ્લીઝ. અને વિડીયો પછી કરશું આપણે અને ફોટો પણ પછી લઈશું કારણ કે હજી એક બહુ મોટો અગત્યનું જે વોટ ઓફ થેન્ક્સ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આઈ વુડ રિક્વેસ્ટ જીતેન્દ્રભાઈ ગોગરી ટુ પ્લીઝ કન્વે વોટ ઓફ થેન્ક્સ. ઓવર ટુ જીતેન્દ્રભાઈ. જીતેન્દ્રભાઈ અનમ્યુટ કરો પ્લીઝ. જે મોબાઈલ में जितेंद्र भाई.
નમસ્કાર. સુણા જાય તો યસ. હા. હેલો મિત્રો, ખૂબ ખૂબ આભાર. શ્રી કચ્છી વિસા ઓસવાડ ડેરાવાસી જૈન મહાજન, પરસો આएंगे શ્રી કચ્છી વિસા ઓસવાડ સાનગર મહાજન, શ્રી કેવીઓ સેવા સમાજ અને કેન્દ્રીય મધ્યસ્થ સમિતિને આજના પ્રોગ્રામના પ્રવક્તા ડોક્ટર દીપ્તિબેન શાહ ખૂબ જ સારી રીતે સમજાવ્યું છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ. તેમના ટેકનિકલ આસિસ્ટન્ટ શ્રી નિયતિબેનનો પણ ખૂબ આભાર. મોજૂદા દર્શકોનો જે ઝૂમ અને યુટ્યુબ પર આ કાર્યક્રમને માણ્યો અને સહયોગ માટે કમિટી મેમ્બરોનો બી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you so much, Jitu bhai. ઓકે, થેન્ક યુ. That was really very nice and very informative. I can say ekdam much vote of thanks was very conveyed very properly. And now બીજા કોઈ પ્રશ્ન હવે લેવાના છે કે ચંદ્રિકાબેન, આઈ થિંક બે કેન્ડિડેટ છે જે સવાલ પૂછવા માંગે છે. આપણી પાસે ટાઈમ હોય તો પૂછી લઈએ. yeah we can. ઓકે, મિસ્ટર નયનભાઈ, કેન યુ? હેલો. હા. હેલો. હા. અવાજ આવે છે? હા, આવે છે. નહીં, પણ હવે પાછા મ્યુટ થઈ ગયા. હા, એક અનમ્યુટ. અને કે અનમ્યુટ કરે છે. હેલો. ચાલુ. હા, મારો સવાલ નથી પણ મારો સજેશન છે. જેમ દીપ્તિબેને હમણાં કીધું કે સમાજ લેવલ ઉપર આપણે કંઈક કરવું જોઈએ, તો હસુમતીબેન, અગર તમને ધ્યાન હોય તો 10 વર્ષ પહેલા સેવા સમાજ એક જીવન દિશા ગ્રુપ ચલાવતું હતું. એ જીવન દિશા ગ્રુપ આપણું બહુ લેવલ પર સફળ પણ હતું. એમાં આપણા ગ્રુપમાંથી ઘણા લોકોના મેરેજીસ પણ થયા. તો ત્રણેય સંસ્થાએ મળીને યંગસ્ટર્સ લોકો માટે ગ્રેજ્યુએટ એસોસિએશન ટાઈપનું કંઈક સેમિનાર્સ, વર્કશોપ્સ એ બધું અરેન્જ કરવું જોઈએ. સગપણ સંમેલન 1942 થઈ ગયું, હવે 2022માં રહીએ છીએ, તો કંઈક નવું ટ્રેન્ડ, નવું નામ આપીને લાવવું જોઈએ. બિકોઝ સગપણ સંમેલન નામથી યંગસ્ટર્સ લોકો નહીં આવે, એ હું તમને ગેરંટી આપું છું. સેકન્ડલી, એનો પાસ્ટ એક્સપિરિયન્સ તમને કહું, 4 વર્ષ પહેલાનો લોનાવાલામાં કે ક્યાંક આપણે સગપણ સંમેલન કરવાના હતા. 100થી વધારે બોયઝના રજીસ્ટ્રેશન થયા હતા, પણ છોકરીઓના ખાલી 2 રજીસ્ટ્રેશન થયા હતા. એના લીધે આપણને એ આખો ત્યાંનો જે પ્રોગ્રામ હતો એ કેન્સલ કરવો પડ્યો હતો. એટલે નવા ટ્રેન્ડ સાથે આપણી સાથે એડવોકેટ્સ તો છે જ, સાયકેટ્રિસ્ટ, કાઉન્સિલર્સ છે, તો એ સાથે મળીને આપણને કંઈક કરવું પડશે. અને સેકન્ડલી, ક્રિશ્ચિયન કમ્યુનિટીમાં પ્રી મેરેજ કાઉન્સિલિંગ થાય છે, જે મેન્ડેટરી છે એ લોકોના લગ્ન માટે. ચર્ચમાં જ્યારે લોકોના લગ્ન થાય ત્યારે લોકોને મેન્ડેટરી સર્ટિફિકેટ આપવું પડે છે. આપણા હિન્દુઇઝમમાં એ કંઈ મેન્ડેટરી નથી, પણ સમાજ લેવલ ઉપર આપણે આવા કંઈક વર્કશોપ્સ, ડેટિંગ એન્ડ કોર્ટશિપ્સ, પ્રી મેરેજ ને એવું બધું કરીએ. ખાલી હું તો કહીશ યંગસ્ટર્સ માટે જ નહીં, પણ પેરેન્ટ્સ માટે આજની તારીખમાં બહુ જરૂરી છે. બિકોઝ પેરેન્ટ્સના ડિમાન્ડ અને વ્યૂઝને લીધે જ ક્યાંક સગપણ આપણા નથી થઈ રહ્યા 50%. તો બંને સાઈડ જરૂરી છે, સિક્કાની બંને બાજુ જોવાની બહુ જરૂર છે. તો સમાજ ચારે સંસ્થાઓ મળીને કંઈક આગળ આવવું જોઈએ અને આ બધું વિચારવું જોઈએ. ધન્યવાદ. એના માટે એના માટે લાસ્ટ ટાઈમ મીટના પણ આપણે 4 પ્રોગ્રામ કર્યા, પણ મને શું લાગે છે કે તમે હવે યંગસ્ટર આવો. અમે લોકોએ બધું સ્ટાર્ટ કર્યું, પણ ધ થિંગ લાસ્ટ તમે લોનાવાલાનું કીધું એવી જ રીતે કે છોકરાઓ આવતી જ નથી, કેન્ડિડેટ્સ આવતા જ નથી. તો વોટ આઈ સે કે તમે આવો, આપણે સાથે મળીને આગળ કરીએ. અમે લોકો સગપણ સંમેલન કેવું છે, યુ કમ અપ, વી કમ ટુગેધર વિથ યુ એન્ડ યુ માર્કેટિંગ. બિકોઝ જેટલા આપણા સ્પોર્ટ્સના, એજ્યુકેશનના જેટલા પ્રોગ્રામ સરસ થાય છે, એમાં જેટલા ચેન્જીસ આવી રહ્યા છે, એટલા આપણા મેરેજના માં વી આર લિટલ બીટ સમવેર ધ ખીણ બહુ છે. તો તમે યંગસ્ટર આવો, આપણે સાથે મળીને આ ખીણ ઓછી કરીએ. I think the suggestion I will give is, Asumati Ben, એક youth wing committee બનાવો, તમારા મધ્યસ્થી કમિટીની youth committee બનાવો. Yeah, very good. કે જેમાં તમે you keep people who are between say 25 to 35 years of age. અને એમાં એક કમિટી અને એમાં એક leadership લઈ આવો. I think they will be able to do an amazing job. Yeah, good idea. So create a youth wing, send across a WhatsApp message કે જેને પણ join થવું હોય કોઈ contact number આપો, અને જેને પણ ઈ youth wing માં join થવું હોય એમને join થવા દો, અને એમાંથી જ let them have some committee members, and then your committee and the youth wing committee can work together, I think, to go ahead with the forward
program. ગુડ સજેશન દીપ્તિ. મંજુલાબેન આવેલા, ક્યાં ગયા? મંજુલાબેન, દીપ્તિના મમ્મી, દીપ્તિના મમ્મી આવેલા. મંજુલાબેન આવ્યા હતા, ત્યાં સુધી અનમ્યુટ કરી જતા રહ્યા. એક મિનિટ ઓકે ઓકે, બોલાવું છું એમને, બોલાવું છું. હા, નો પ્રોબ્લેમ. મંજુ, I think while she comes, we can still move ahead. yeah. Yeah, I think so. Everyone has really, we should really appreciate each and everyone that they have really on their video. So that has come up ahead. So it's really nice to see everyone right now. એટલે અમે દીપ્તિના બધા પ્રોગ્રામ અમે અટેન્ડ કરીએ છીએ અને અમને પણ દીપ્તિના પ્રોગ્રામમાંથી ઘણું બધું શીખવા મળે છે. Yeah, it's looking like that, ne? If I stop the video, why I stop the video? Then stop the video because then we may be disturbing other people and then everybody would be not able to concentrate on the lecture. Okay. See, અમારી ઈચ્છા હોય છે કે લેક્ચર પર કોન્સન્ટ્રેટ કરે, કારણ કે ઘણી વખત મેં ઓબ્ઝર્વ કર્યું છે કે જ્યારે વેબિનાર હોય છે ત્યારે આપણે અડધો ટાઈમ એ જોઈએ છે કે કોણ અટેન્ડ કર્યું છે અને કોણે અટેન્ડ નથી કર્યું. Okay. જો વિડીયો ચાલુ હોય તો, એટલે જે સબ્જેક્ટ છે એના પર જવાને બદલે આપણું જે સોશિયલ ગેધરિંગ એ હોય છે કે ભાઈ આ વેબિનારમાં કોણ આવ્યું છે અને કોણ નથી આવ્યું, એટલે મેં વિડીયો એટલે બંધ કર્યો. ઓકે ઓકે ઓકે, થેન્ક યુ સર. આ વેબિનાર કર્યા પછી પણ અમારું 21 મે ના એક આવી રીતે જ પરિચય મિલન જેવો પણ અલગ કોન્સેપ્ટ થી અમે લોકો રજૂ કરવાના છીએ. તો આજે જેટલા પણ કેન્ડિડેટ વેબિનારમાં છે, ગર્લ્સ ઓર બોયઝ બોથ, બંને જણા, અને ખાસ કરીને છોકરીઓને પણ અમે કહીએ છીએ કે એ લોકો આ અમારું આ જે સંમેલન થશે એમાં ભાગ લેજો. અને જો તમારા કંઈ પણ ક્વેશ્ચન કે સજેશન હોય તો રાઇટ ચોઇસના ગ્રુપમાં અમને ઇન્ડિવિજ્યુઅલ મોકલજો, અમે સોલ્યુશન કરવાની કોશિશ કરીશું. અમારું રાઇટ ચોઇસનું પણ એક ગ્રુપ બનાવ્યું છે. રાઇટ ચોઇસમાં જેમણે પણ ફોર્મ ભર્યા છે એ બધા કેન્ડિડેટનું એક ગ્રુપ બન્યું છે. અને બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ પછી પણ અમારા જે પણ કેન્દ્રીય મધ્યસ્થી સમિતિના જે પણ પ્રોગ્રામો થાય, વેબિનાર હોય કે સેમિનાર હોય, ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય, તો પ્લીઝ તમે કન્ડક્ટ કરો, તમે એમાં આવો અને તમારા પ્રશ્નોના સોલ્યુશન શોધવાની અમે કોશિશ કરીશું પૂરેપૂરી. ઓકે, That's really great, and we should definitely look over it. અને હમણાં બી જે ગ્રુપ્સ બન્યા છે, I want you all to stay tuned because we have all our upcoming updates અમે એમાં જ મૂકશું. So પત્રિકા બી વાંચતા રહેજો અને please tell everyone to participate very actively. And again to Dipti-ben, it was very brilliant and very informative session. And thanks to each and every one of you. And tamara koi bhi I think so in the group we are still there, and Dipti-ben, even you are there in the group, I think so. So in case if there are any queries, so she's always there to help us. Yes, So, you can forward the questions to me. I don't think I'm yeah. in the group, but you can forward the questions. Who Yeah. will add in the group if you are not there? Yeah, you can add. Yeah. So thank you each and every one of you. અને પછી હવે એક આટલું બધું ઇન્ફોર્મેશન લઈ લીધું છે આપણે, તો એક તાળીઓનો એક તો હોવો જ જોઈએ દીપ્તિબેન માટે. So let us all give a big round of applause to one and only one of the fascinating personality today, Dr. Dipti-ben Shah. And now with a smiling face, I want each and every one of you to have one photograph. So Niyati, now it's your job to take us very catchy photograph. Thank you everyone. All of you please come and on your videos. I think better. Niyati, done?
Done. Done? Okay. Thank you so much. Thank you so each and much, every one of Dipti. you. Thank you so much. Now is the time to, it's very high time. Now we can leave. And Hasumati Ben ki chejo hai aake ki? ના ના થેન્ક યુ દીપ્તિ જો થેન્ક્સ કરેલા. Okay, okay. It was a pleasure. અને It was my pleasure. અને તરલાબેન કે કી chejo hai? Tarlaben, you want to say something? Tarlaben, unmute, unmute, unmute. Tarlaben, you have to unmute. You have to unmute. Yeah, No, she's still mute. yeah, one second. Hello. Ha. Thank you to all of you. Thank you very much to Dipti Ben. You have given your special time for us, and every time you are giving us service to Madhyasthi Samiti also. Thank you, everyone. Thank you. Thank you, Chandrika Ben. Yeah, thank you each and every one of you. Now, today you all enjoy because it's a new year and stay happy. Thank you. હલો ગ્રુપમાં જોઈન થવા માટે કેન્ડિડેટ નંબર માંગી રહ્યા છે તો અમે દર ગુરુવારના 3 થી 5 માં સેવા સમાજની ઓફિસે ત્રીજે માળે રાઈટ ચોઇસની કમિટી હાજર હોય છે. તમે રાઈટ ચોઇસના નંબર પત્રિકામાં પણ આવી રહ્યા છે. તમે પત્રિકામાંથી મેળવી લેજો અથવા તો ઇન્ડિવિજ્યુઅલ પણ અમારા કમિટીમાંથી જો કોઈના મીતાબેનના કે સુરેખા ગોગરી કે નીતાબેનના કોઈના નંબર તમારી પાસે હોય તો અમને વોટ્સઅપ કરશો તો તમને અમારો રાઈટ ચોઇસના ગ્રુપની લિંક મળી જશે અને તમે રાઈટ ચોઇસમાં પણ ફોર્મ ભરજો. અને દર ગુરુવારના 3 થી 5 માં સેવા સમાજની ઓફિસ ચીચબંદર માજનવાડીમાં ત્રીજે માળે રાઈટ ચોઇસ કમિટી હાજર હોય છે. ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકશો. Okay. Yeah. Thank you. Thank you, everyone. That's great, Thank you Surekha very Ben. That's much, great. everybody. Thank you very Yeah. much. Bye. Bye.